ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिने इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी निर्विशेषा शून्यवादी पाश्चात्य देशातारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीमतादि गौर भक्त वृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। श्रीला प्रभुपाद की जय। सर्वने जय श्री कृष्ण। हरे कृष्णा जय श्री कृष्ण। धन्यवाद माताजी। हरे कृष्णा जय श्री कृष्ण सर्वेने। આપ સર્વેને વિનંતી પ્લીઝ મ્યુટ કરી દેજો, હું પણ મ્યુટ કરી દઉં છું અહીંયાથી. ઓકે, તો ચાલો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય નંબર 9. નામ છે ગુહ્ય રાજગુહ્ય યોગ. ભગવાન શ્રી કૃષ્ણ આપણને આમાં સૌથી સિક્રેટ નોલેજ છે. રાજગુહ્ય એટલે કે એકદમ સર્વોપરી, એકદમ બધામાં ઉચ્ચતમ જે યોગ હોય એટલે કે રાજ, એને કમ્પેરિઝન આપેલી છે, રાજા સાથે કમ્પેરિઝન કર્યું છે. અને ગુહ્ય એટલે કે સિક્રેટ એટલે કે કોન્ફિડેન્શિયલ નોલેજ. તો આ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 9મા અધ્યાયમાં જે સૌથી ટોપ મોસ્ટ સિક્રેટ અને સૌથી સર્વોપરી જ્ઞાન છે એ આપણને દેવા જઈ રહ્યા છે. હવે આ અધ્યાય કોઈ અર્જુનના પ્રશ્ન દ્વારા નથી શરૂ થતો, પણ ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે. જેમ ચોથા અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણ શરૂ કર્યો હતો જ્ઞાન યોગ, એવી રીતે હવે આમાં આવે છે રાજગુહ્ય યોગ. તો ચોથો અધ્યાય અને 9મો અધ્યાય ભગવાન શ્રી કૃષ્ણ સામેથી પોતે જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યા છે અને સામેથી કહે છે અર્જુનને. તો પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, કારણ કે તું મારાથી ક્યારેય ઈર્ષ્યા નથી કરતો. હવે આ પહેલી લાઈનમાં જ આપણને ઘણું બધું આમાં શીખવાનું છે કે ભાઈ કોઈ આપણી સામે ઓપન અપ ક્યારે થાય, જ્યારે આપણે એની સાથે ઈર્ષ્યા ન કરતા હોય. માની લે આપણી સામે કોઈ બહુ સારો માણસ, એવો મોટો વૈભવી માણસ આવી ગયો હોય, જેને સારું એવું જ્ઞાન હોય અને બધું સર્વગુણ સંપન્ન બધું હોય. હવે આપણી સામે ઓપન અપ ક્યારે થાય? જ્યારે આપણે એની ઈર્ષ્યા ન કરતા હોય, જ્યારે પોતાના વૈભવ માટે, પોતાના જ્ઞાન માટે, પોતે કેવી રીતે બધી લાઈફમાં એચિવમેન્ટ્સ કર્યા, કેવી રીતે બધું એને બધું મેળવ્યું, એ બધું આપણને બતાવવા જવા માંગતો હોય અને આપણે જો એનાથી ઈર્ષ્યા કરીએ અથવા તો આપણે એની ઘૃણા કરીએ અથવા તો આપણે એને ઇમ્પોર્ટન્સ ન આપીએ અને એવી રીતે હોય તો સામેવાળો માણસ થોડું બોલીને પછી શાંત થઈ જાય. પણ ડેફિનેટલી આપણે એને એનાથી આપણે પ્રોત્સાહિત થઈએ, આપણે એને પણ એપ્રિશિએટ કરીએ, હા આ તો બહુ સારી સિદ્ધિ છે, હા આ તો બહુ તમે સારું કામ કર્યું છે, એવી રીતે એને કરીને કહીએ અને એમાંથી પ્રોત્સાહન લઈએ, એમાંથી આપણે પ્રેરણા લઈએ, તો સામેવાળો માણસ આપણને ઓપન અપ થાય અને સરસ રીતે બતાવવા પોતે બી પ્રેરિત થાય અને એ રીતે આપણને વર્ણવે. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે સૌથી સારું રીઝન કહે છે, કારણ કે તું મારાથી ક્યારેય ઈર્ષ્યા કરતો નથી. એટલે કે ભગવાન અર્જુન જે હતો એ ભગવાન શ્રી કૃષ્ણનો બહુ મોટો ભક્ત હતો અને ક્યારેય એનાથી ઈર્ષ્યા નહોતો કરતો, ઉલટાની એની પાસેથી જ્ઞાન લેવાની કોશિશ કરતો હતો. એટલા માટે જે બીજા અધ્યાયમાં શરણાગતિ લે છે અને કહે છે કે મારા માટે જે સર્વોપરી કલ્યાણકારી હોય એ જ્ઞાન તમે મને આપો. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આપણે પણ ક્યારેય કોઈનાથી ઈર્ષ્યા ન કરવી જોઈએ, ક્યારેય કોઈનાથી એવા ઘૃણા ભાવ કે ન કેળવવો જોઈએ. કારણ કે આજના કળિયુગમાં છે ને સૌથી વધારે દોષ એ છે ને કે માણસ પોતાના દુઃખે જેટલો દુઃખી નથી ને એના કરતા વધારે દુઃખી બાજુવાળાના એટલે કે પાડોશીના સુખ જોઈને દુઃખી થાય છે. ઓલા પાસે આમ આવી ગયું, મારી પાસે આમ નથી. ઓલાએ જોતો આમ કેવી રીતે કરી લીધું, ખબર જ ન પડી, હું તો આટલું કામ કરું છું તોય ન થાય. એટલે કે કન્ટિન્યુઅસ કંઈક ને કંઈક ઈર્ષ્યા કરતા હોય. એમને કે સામેવાળા કંઈ થયું તો એને એપ્રિશિએટ કરવાનું, એની પાસે જવાનું, એની પાસેથી જ્ઞાન મેળવવાની કોશિશ કરવાની અને કહેવાનું ભાઈ તમે આ બધું કેવી રીતે કર્યું. આપણે એવો ભાવ નથી આવતો. એટલે જ માટે આપણે કહેવાય છે કે આપણા દુઃખે જેટલા દુઃખી નથી એટલા કરતા વધારે આપણે પાડોશીના અથવા બાજુવાળાના સુખ જોઈને આપણે દુઃખી થઈએ છીએ, કારણ કે કન્ટિન્યુઅસલી થોડું ઘણી જેલસી અને ઈર્ષા ભાવ આવી જાય છે. તો આ રીતે આપણે ઈચ્છા ભાવથી ટોટલ સંપૂર્ણ રીતે મુક્ત થવાનું છે.
પછી કે છે તેથી હું, એટલે કે આ રીઝન છે એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ એની સામે ઓપન અપ થાય છે અને એના ટોપમોસ્ટ સિક્રેટ નોલેજ દેવા જઈ રહ્યા છે. જો નો તો ભગવાન શ્રી કૃષ્ણ પણ નો કહે તેને. તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા અનુભૂતિ જણાવું છું. જ્ઞાન બી આપે છે અને સાથે સાથે એનું રિયલાઇઝેશન એટલે કે અનુભૂતિ બી કરાવે છે ભગવાન શ્રી કૃષ્ણ એને. કે પછી કે છે હજી જેને જાણીને તો સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈશ. હવે એ જ્ઞાનનું ઇમ્પોર્ટન્સ બી બતાવે છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણની એક આગવી શૈલી છે એક ગુરુ તરીકેની, કે પોતે જે કહેવા જઈ રહ્યા હોય, પોતે જે જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યા હોય, પહેલા એના કેરેક્ટરિસ્ટિક ફીચર્સ બતાવે, એના બેનિફિટ્સ બતાવે, ફાયદા બતાવે, ગુણો બતાવે, એનાથી શું લાભ થવાનો છે બતાવે, કે જેથી કરીને સામેવાળા મનુષ્યને એને જાણવાની ઓર ને ઓર ઈચ્છા થાય. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં બતાવે છે કે તું સંસારના બધા કલેશથી મુક્ત થઈ જઈશ. હવે આપણે પણ તો એ જ જોઈએ છે અલ્ટિમેટલી, સ્ટ્રેસ, ટેન્શન, એન્ઝાયટી બધાથી આપણે મુક્ત થવું છે. તો હજી બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આનું ઇમ્પોર્ટન્સ જ વર્ણવતા, બેનિફિટ બનાવતા હજી કહે છે, આ જ્ઞાન સર્વ વિદ્યાનો રાજા છે. હવે આ શું કામે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ આ સર્વ વિદ્યાનો રાજા છે? એટલે કે આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે ને એ આજની તારીખમાં આપણને કોઈ સિલેબસમાં, કોઈ ક્યુરિક્યુલમમાં કે કોઈ ડિગ્રી મેળવીએ એમાં મળતું નથી. અને બાકી બધું જે જ્ઞાન છે ને ભૌતિક દુનિયાનું, એ બધું જ્ઞાન આપણને ભગવદ્ ગીતામાંથી મળી જાય છે. એટલા માટે આપણે કહી શકીએ કે આ જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે બધા વિદ્યાનો રાજા છે. આજે મોસ્ટલી આપણે જે કોલેજ, યુનિવર્સિટીમાં ને બધામાં જે આપણે ડિગ્રી કોર્સીસ, ડિપ્લોમા કોર્સીસ કે ઇવન પીએચડી લેવલ સુધી બી જે કરીએ છીએ આપણે, એમાં બધામાં શું છે આપણને એક ટાઈપની સ્કિલ શીખવાડે છે, એમાં કોઈ નોલેજ નથી મળતું. જ્યારે ટ્રુ સેન્સમાં જે નોલેજ છે આમાં જ છે. હજી આગલા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ તો લગભગ 20 કેરેક્ટરિસ્ટિક ફીચર બતાવશે અને વર્ણવીને કહેશે કે આ જ જ્ઞાન છે, આના છોડીને બધું અજ્ઞાન છે. તો ડેટ મીન બધું જે આપણે શીખીએ છીએ એ બધું આઉટરાઇટ રિજેક્ટ કરી દે છે ભગવાન શ્રી કૃષ્ણ. કારણ કે ઇટ ઇઝ જસ્ટ અ સ્કિલ ડેવલપમેન્ટ, એ જ્ઞાન નથી, એમાંથી કોઈ નથી. આજે એક દાખલો તરીકે લઈ લઈએ આપણે, જેમ કે માની લો કોઈ ડોક્ટર થયો, ડોન્ટ ટેક ઇટ પર્સનલાઇઝ, આપણે એવી રીતે નથી લેતા, પણ આજે કોઈ ડોક્ટરને હાર્ટ સર્જન હોય તો શું છે, હાર્ટને કાપાકૂપી કરવાનું જેને દેખાડે, બોન સ્પેશિયાલિસ્ટ હોય તો હાડકાને કેવી રીતે કાપાકૂપી બધું દેખાડ્યું એમાં, એટલે કે ટાઈપની સ્કિલ ડેવલપમેન્ટ થાય છે એમાં. એવી જ રીતે ઇન્જિનિયરનું બી શું છે, અલગ અલગ વસ્તુઓને બધાને જોડી કરી અને કેવી રીતે નવી બધી ચીજો પ્રગટ કરવી, એ બધી સ્કિલ જ શીખવાડે છે ને. અને એવી જ રીતે આપણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ઓફ એક્ઝામ્પલ લઈએ તો અલગ અલગ જે આ બધું જ્ઞાન છે એને આખું નોટિંગ કરી એનો એડ, પ્લસ, માઇનસ, ગુણાકાર, ભાગાકાર કરીને એક ટાઈપનું રિઝલ્ટ આપવું, એ ટાઈપનું થઈ ગયું ને. તો બીજું કઈ નવી ચીજ નથી એમાં, એ બધું જ્ઞાનમાં બધું એકબીજાને સંકલન કરીને એમાંથી કંઈક ને કંઈક આપણે અલગ અલગ શેપ કે અલગ અલગ કેરેક્ટરિસ્ટિક્સ કે અલગ અલગ બધું ઊભું થાય છે. એટલે ઘણીવાર એમ કહેવાય છે ને કે ભાઈ ડોક્ટર એટલે શું, તો કે પઢા લિખા હુઆ વૈદ, ભણેલો ગણેલો વૈદ. હવે એ જે જૂના જમાનામાં વૈદરાજને જે નોલેજ હતું એ આજની તારીખમાં ઘણા ડોક્ટર લોકોની નોલેજ નથી હોતું. એન્જિનિયર એટલે શું, તો કે ભણેલો ગણેલો મિસ્ત્રી. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એટલે શું, તો કે ભણેલો ગણેલો મુનિ. આ રીતે આપણે કહી શકીએ. એટલા માટે આજે જે જ્ઞાન મેળવે છે ઇટ ઇઝ જસ્ટ ઓનલી અ મિયર સ્કિલ ડેવલપમેન્ટ, એનાથી વધારે એવું કોઈ છે નહીં. જ્યારે આમાં જે જ્ઞાન છે એ સંપૂર્ણ જ્ઞાન છે. એટલા માટે બધા વિદ્યાનો રાજા તરીકે આપણે એને જાણી શકીએ. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે સમસ્ત રહસ્યોમાં સર્વાધિક ગોપનીય છે. હવે ડેફિનેટલી આજે આપણું બધું આ નોલેજ મેળવી લઈએ છીએ, એમાંથી પણ આપણને મેઇન નોલેજ મળે છે શું, કે ભાઈ આપણે શરીર નથી, આત્મા છીએ. આપણને કર્મનું જ્ઞાન મળે છે, નથી મળતું, ક્યાંય જગ્યાએ મળતું નથી. આ બધું નોલેજ આપણને તો આમાંથી જ મળે છે ને. એટલા માટે આપણે કહી શકીએ કે મોસ્ટ સિક્રેટ નોલેજ છે, અને તેમ છતાં પણ બધાની સામે છતું ઓપન બી છે, તો પણ લોકો એને આપણે સરસ રીતે ગ્રહણ કરી શકતા નથી. અને બધા રહસ્યનું એ જ છે, કારણ કે આજે બધાને આપણે આપણું જે જીવનનું મેઇન રહસ્ય શું છે, આપણું જીવનનું લક્ષ્ય શું છે, એ પણ આપણને ભગવદ્ ગીતામાંથી મળે છે કે ભગવાનની પ્રાપ્તિ, એ જ આપણા જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. એની બદલે આપણે બધા અલગ અલગ લક્ષ્યો બનાવીને આપણે ભાગાદોડી કરીએ છીએ દિવસ રાત. તો આ બધા જે નાના નાના જે સિક્રેટ્સ છે, જે બહુ ઓપન અપ છે, તેમ છતાં પણ આપણને ભગવદ્ ગીતા માટે પાસે જવું પડે છે, બીજી કોઈ ચીજમાં, કોઈ સિલેબસ કે ક્યુરિક્યુલમમાં આપણને મળતું નથી. પછી કહે છે કે આ પરમ શુદ્ધ છે, અને કારણ કે આ આત્માની પ્રત્યક્ષ અનુભૂતિ કરાવવાનું છે. ઇટ મીન્સ આપણે આત્માના બારામાં જાણી શકીએ છીએ, એને આપણે વિચારી શકીએ છીએ, એના બારામાં આપણે ચિંતન કરી શકીએ છીએ. એટલે કે ઇનડાયરેક્ટલી આપણે બધી રીતે આપણે અનુભવી શકીએ છીએ આત્માને આપણી અંદરમાં. એ ટાઈપનું આ જ્ઞાન આપણને છે. બાકી કોઈ જ્ઞાનમાં આ બધી ચીજ આપણને મળતી જ નથી. પછી કહે છે કે તેથી તે ધર્મનો સિદ્ધાંત છે. તેથી તે ધર્મનો સિદ્ધાંત એટલે કે આપણા બધા ધર્મનો સિદ્ધાંત શું છે. એ ટાઈમમાં તો કઈ બધા અલગ અલગ ધર્મ નહોતા, હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન એ રીતે, પણ એ ટાઈમમાં શું છે, ધર્મનો સિદ્ધાંત એટલે કે આત્માને જે છે સિદ્ધાંત, એનો ધર્મ શું છે, તો કે ભાઈ પરમાત્માની પ્રાપ્તિ.
ઈ જ એનો ધર્મ છે અને ઈ જ એનો સિદ્ધાંત છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે અને એની આપણે અનુભૂતિ બી કરી શકીએ છીએ. એટલે એ જ આપણો ધર્મ હોવો જોઈએ કે આપણે અનુભૂતિ કરીએ અને એને જાણીએ, એના બારામાં ઇન્ફોર્મેશન મેળવીએ, જ્ઞાન મેળવીએ અને એની પાસે પહોંચવાની કોશિશ કરીએ. આ અવિનાશી છે અને અત્યંત સુખપૂર્વક સંપન્ન કરવામાં આવે છે. ડેફિનેટલી અવિનાશી છે, આટલા વર્ષોથી અનાદિકાળથી ચાલ્યું આવ્યું છે અને કોઈ દી નાશ પામવાનું બી નથી. એટલે કે અવિનાશી છે અને ડેફિનેટલી જ્યારે આપણે આ જ્ઞાનમાં આપણે સંપૂર્ણ રીતે ઉતરી જઈએ છીએ અને જ્ઞાન મેળવીને આપણે એને એપ્લાય કરવા માંડીએ છીએ, ભક્તિ યોગમાં ઉતરીને, તો આપણને કેટલી સરસ સુખ શાંતિ મળે છે. જે ભગવાન શ્રી કૃષ્ણ આગલા અધ્યાયમાં બી આપણને પીસ ફોર્મ્યુલા હતી, 5મા અધ્યાયના 29 શ્લોકમાં આપણને કહે છે કે બધાનો હિતેચ્છુ છું, બધાનો ધારણ કરતા છું, પોષણ કરતા છું અને બધાનો નિયંત્રણ કરતા છું અને બધાનો ભોગતા બી હું જ છું. આ રીતે આપણે માનીને બધા આપણા કર્મ ને બધું કરીએ તો આપણને પણ સરસ મજાનું સુખ ની મળી શકે છે. તો આ 2 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે કેટલું ગુહ્ય ચીજ આપણને દેખાડ્યું છે. હવે આપણે એને એક એક ચીજ ફોડીને આપણે જાણીએ ને ત્યારે આપણને બધી ચીજ સમજાય. નોર્મલ રીતે વાંચી જઈએ તો એટલું બધું આપણને ખબર ન પડે. તો હવે આપણે જોઈએ 3જા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવવામાં આગળ વધી રહ્યા છે કે છે જે લોકો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તે મને નથી પામી શકતા. ડેફિનેટલી આપણે જ્યારે બધી આત્માને અનુભૂતિને બધું કરવું હોય તો આપણે ભક્તિ માર્ગમાં જવું જ પડે. એના વગર આપણે અનુભૂતિ આપણને મળી જ ન શકે. એ આપણે સેલ્ફ રિયલાઇઝેશન જે કહીએ એ થાય જ નહીં આપણે. તો આ પેલા ઇમિડિયેટલી પેલા એ જ કહી દે છે કે જે લોકો ભક્તિ માર્ગમાં શ્રદ્ધા નથી ધરાવતા એ લોકો મને નથી પામી શકતા. તો કોને પામે છે એ પણ બતાવે છે. તેથી એવા લોકો આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. ધેટ મીન્સ કન્ટિન્યુઅસ એકદમ બસ જન્મ મૃત્યુ જરા વ્યાધિ, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, ઉપર ગયો પાછો નીચે આવ્યો, ઉપર ગયો પાછો નીચે આવ્યો. જસ્ટ લાઈક લિફ્ટની જેમ ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે કઈ રહી જ રાખે છે, પણ ક્યાંય એ પર્ટિક્યુલરલી સ્પેસિફિક ડેસ્ટિનેશન ઉપર પહોંચતી જ નથી લિફ્ટ. એવી રીતે આવા માણસોની પણ જિંદગી આવી જ રીતે કન્ટિન્યુઅસ આવતી જાતી હોય જ છે. કોઈ મતલબ રહેતો જ નથી જિંદગીનો. હવે ભગવાન શ્રી કૃષ્ણ મેઇન ઇમ્પોર્ટન્સ આપણને જે સિક્રેટ નોલેજ જેવા દઈ રહ્યા છે એ 4થા અધ્યાય 4થા શ્લોકથી શરૂ થાય છે. આ સંપૂર્ણ જગત મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપક છે. સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. આમાં થોડા ઘણા બધા વિરોધાભાસી સ્ટેટમેન્ટ આપણને એપરન્ટલી લાગશે કે ભાઈ એમ લાગશે કે ભાઈ સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એનો મતલબ શું? તો કે ભાઈ આપણને થોડુંક ઓડ અને સરપ્રાઇઝિંગ બી લાગે કે આ ચીજ કેવી રીતે આમ થઈ. તો આપણે એને પણ સમજવાની કોશિશ કરીએ. સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સંપૂર્ણ જગત મારા અવ્યક્ત રૂપ દ્વારા વ્યાપક છે. દેટ મીન્સ આ બધી ચીજ જે છે એ ભગવાન દ્વારા જ થયેલી છે, ભગવાન દ્વારા જ ઉત્પન્ન થયેલી છે, ભગવાન જેના સર્જન કરતા છે, ભગવાન જેના ધારણ કરતા છે, ભગવાન જેના પોષણ કરતા છે. આ ચીજ થોડીક આપણને ઇઝીલી સમજાઈ જાય. પણ પછી જે ચીજ કે છે પરંતુ સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. હવે આને સમજવા માટે આપણે એક દાખલો લઈ લઈએ કે માની લો આપણે એક ઘરનો દાખલો લઈએ. હવે આપણા ઘરની અંદર કેટલી બધી ચીજો હોય, આમાં અનંત ચીજો હોય. આપણે નાની ચીજ બી હોય, મોટી ચીજ બી હોય, ફર્નિચર હોય, આ હોય, કપડા હોય, તે હોય, બધી બુક્સ હોય, ગમે તે રીતે ઘણી બધી ચીજ. બધી ચીજ હવે ઘરમાં છે પણ હવે શું ઘર દરેક ચીજની અંદર છે? તો ડેફિનેટલી નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનો મતલબ છે કે સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. એટલે કે આપણે બધાનો આપણને ભગવાનનો અંશ આપણામાં છે, બરાબર છે. ધેટ મીન્સ ઘરમાં જેમ કે અલગ અલગ બધી જે નાની નાની ચીજો આવેલી છે, બરાબર છે, પણ ઘર એ દરેક નાની નાની ચીજની અંદર તો ઘૂસી નથી શકતું ને. આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે સમસ્ત જીવ મારામાં છે પણ હું એમનામાં નથી. હજી આ થોડોક આપણે બીજો એક્ઝામ્પલ લઈએ આને સમજવા માટે કે જેમ કે માની લો આપણે મોબાઈલ. હવે મોબાઈલ એની અંદર બધા સોફ્ટવેર હોય, રેમ હોય, ચિપ્સ હોય, આ હોય, તે હોય, બધું હોય અને એના દ્વારા આખો સરસ મજાનો મોબાઈલ ચાલતો હોય. હવે એક મોબાઈલમાં આપણે કેટલી બધી જગ્યાએ એક્સેસ કરી શકીએ. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ માની લો આ બધી ચીજમાં હોઈ શકે. એ બધી ચીજ જે નાની નાની ચીજ છે એ બધી મોબાઈલમાં આવેલી છે. તો એવી જ રીતે બધા જે જીવો છે, બધી સર્જન છે, બધી અચર બધી વસ્તુઓ એમનામાં આવેલી છે. પણ એ મોબાઈલ આપણો જે છે એ આખો શું એક ચીજમાં ઇન્ડિવિજ્યુઅલી છે? તો કઈ નથી. એ અલગ એનું પાછું સેપરેટ એક્ઝિસ્ટન્સ થઈ જાય છે. તો આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધી ચીજ મારાની અંદરમાં છે જ પણ હું એમનામાં નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મા અને 6ઠા શ્લોકમાં કહે છે, થોડુંક કવર થઈ જાય છે મારે. ઓકે. તથાપિ મારા દ્વારા ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત રહેતી નથી.
હવે આનો પણ આપણે મતલબ સમજીએ કે ભાઈ બધી ચીજો ભગવાનમાં સ્થિત રહેતી. પહેલામાં કીધું કે ભાઈ બધી ચીજો મારામાં છે પણ હું એમનામાં નથી. ચાલો એ તો આપણે સમજી ગયા. પણ પછી પાછું આજે એને થોડું કન્ફ્યુઝિંગ વાળું સ્ટેટમેન્ટ આવ્યું કે બધી ચીજ મારા દ્વારા જે ઉત્પન્ન થયેલી છે મારામાં સ્થિત રહેતી નથી. હવે આને સમજવા માટે આપણે થોડુંક સ્પિરિચ્યુઅલ લર્નિંગમાં એમાં જઈએ કે ભાઈ માની લો આપણે આધ્યાત્મિક દુનિયા છે. એમ ભગવાન શ્રી કૃષ્ણ તો ત્યાં એના ગોવાળિયા અને બધા લોકો સાથે રમે છે. હવે ઈ ત્યાં દૂર બેઠા છે અને આપણે બધા અહીંયા જે ભૌતિક દુનિયાને બધામાં જગત બનાવેલું છે જે ભગવાન દ્વારા જ ઉત્પન્ન થયેલું છે એ બધામાં આપણે છીએ. એટલા માટે ભગવાન ત્યાં બેઠા છે અને આપણે એને એટલે કે ભગવાન આપણી સાથે અહીંયા ભગવાન ભૌતિક દુનિયામાં નથી. તો આ કહેવાનો મતલબ એ છે કે ભાઈ બધી વસ્તુ એમના દ્વારા ઉત્પન્ન થઈ, આખી ભૌતિક દુનિયા પણ એમના દ્વારા ઉત્પન્ન થયેલી છે પણ એ પોતે ત્યાં બેઠા છે ને આપણે અહીંયા બેઠા છીએ. હવે આને થોડું પ્રેક્ટિકલ રીતે આપણે એક્ઝામ્પલ લઈએ. માની લો જેમ કે આપણે આ ઓનલાઈન અત્યારે વર્કશોપ ને બધું ચાલે છે. હું માની લો કે ભાઈ અમેરિકા કે કેનેડામાં બેઠો હોઉં અને તમે બધા ઇન્ડિયા હોય, એવી તમે બધા કોઈક સિંગાપુર કે ક્યાંથી હોય, કોઈક ઇન્ડિયામાં બી અલગ અલગ સિટી ઓલા ટાઉનમાંથી હોય, કોઈક અહીંયાથી હોય, કોઈક વાંથી હોય અને બધી જગ્યાએથી આપણે માની લો એક જગ્યાએથી બેઠા આપણે હું આ ક્લાસ કન્ડક્ટ કરી રહ્યો છું. તો દેટ મીન્સ કે હું એક બહુ જ દૂર ઘણી જગ્યાએ બેઠો છું અને આપ બધા બી અલગ અલગ બધા દૂર દૂર અલગ અલગ જગ્યાએ બેઠેલા છો. તો પણ આપણે બધા હું બધાની સાથે એક એક સાથે કનેક્ટેડ નથી પણ આપણે આ ટેકનોલોજી દ્વારા એક એકની સાથે હું જોઈ શકું છું. જો બધા એના વિડીયો ઓન કરી શકે, આપ બી મને જોઈ શકો છો અને આપણે એકબીજા સાથે કનેક્ટેડ થઈ શકીએ છીએ. પણ ડેફિનેટલી આપણે બધા પોતપોતાની જગ્યાએ બેઠેલા છીએ. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે બધી ચીજ મારાથી ઉત્પન્ન થયેલી છે પણ એમનામાં હું સ્થિત નથી. એટલે એવું તો નથી ને કે આજે લેપટોપમાં આપણે બધા અહીંયા ખાલી સ્ક્રીનમાં બધાના નાના નાના નામ ને બધું આવતું હોય પણ બધા એક સાથે એક લેપટોપમાં તો સ્થિત નથી. બધા પોતપોતાની જગ્યાએ સ્થિત છે. એવી રીતે ભગવાન બી પોતાની જગ્યાએ સ્થિત છે અને આપણે આ બધા ભૌતિક દુનિયામાં અહીંયા બધા આવી રીતે છે. પછી જરા મારા યોગ ઐશ્વર્યને તો જુએ, એટલે કે ભગવાન ઐશ્વર્યને જોવાનું કહે છે ભગવાન. હવે જો કે હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપક છું તો આપણે જાણીએ છીએ, છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી કારણ કે હું સૃષ્ટિનું કારણ સ્વરૂપ છું. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાનો આપણને ડિસ્ક્લોઝ કરે છે કે છતાં હું આ વિરાટ અભિવ્યક્તિનો અંશ નથી. એટલે કે પોતે આખું પોતાને સેપરેટ બી કરી દે છે પોતાનો વૈકુંઠ લોક અને કૃષ્ણલોક દ્વારા અને પછી કહે છે કે ભલે આ સૃષ્ટિનું બધાનું કારણ સ્વરૂપ ને બધું છું પણ હું એનાથી અલગ છું અને એવી રીતે હું અલગ વ્યાપક રહીને અલગ રીતે બેઠો છું. પણ તેમ છતાં હું આ બધાને કંટ્રોલિંગ બી કરું છું. હવે જેમ કે આપણે કહે ને કે આટલા બધા માની લો ટાવર હોય અલગ અલગ જગ્યાએ આપણે, હવે બધા ટાવરને કંટ્રોલિંગ કરવા વાળો એક સુપર ટાવર બી તો હોય કે જેનાથી દ્વારા આખી ટેકનોલોજીને બધું કંટ્રોલ થતું હોય. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે મેં બધી સૃષ્ટિનું કારણ કરતા હું છું પણ તેમ છતાં બી એ બધી ચીજનો અંશ તરીકે નથી કારણ કે હું પાછો સેપરેટ જગ્યાએ બેઠો છું અને એ ત્યાં બેઠા બેઠા હું બધાનું સંચાલિત કરું છું, બધાનું માર્ગદર્શન કરું છું, બધાને કંટ્રોલ બી કરું છું. હવે છઠ્ઠા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને, જે પ્રકારે સર્વત્ર પ્રવાહમાં પ્રબળ વાયુ સદૈવ આકાશમાં સ્થિત રહે છે એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત જાણો. હવે આ ચોથો અને પાંચમો શ્લોક સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ પોતે એક કમ્પેરિઝન આપે છે. હવે એ કમ્પેરિઝન શું છે કે ભાઈ જે પ્રકારે સર્વત્ર પ્રવાહમાં પ્રબળ વાયુ સદૈવ આકાશમાં, હવે વાયુ એટલે કે પવન અથવા તો હવા અથવા તો જેમાં આપણે જેનાથી પ્રાણવાયુ લઈએ છીએ એ બધી જગ્યાએ સર્વત્ર છવાયેલો છે અને બધી જગ્યાએ પ્રેઝન્ટ છે. આપણે ક્યાંય બી જઈએ, બંધ જગ્યામાં જઈએ કે ખુલ્લી જગ્યામાં જઈએ, હવા અને વાયુ આપણને મળવાના જ છે અને જેનાથી જ આપણે પ્રાણવાયુને બધું લઈએ છીએ. તો એ કમ્પેરિઝન આપણને કહે છે કે એ જ પ્રકારે સમસ્ત ઉત્પન્ન પ્રાણીઓ મારામાં સ્થિત છે. એટલે કે જેમ હવા બધી જગ્યાએ સ્થિત છે એવી રીતે બધા જીવો ને બધા જે પ્રાણીઓ જે છે બધી ચીજ વસ્તુ છે એ ભગવાનમાં સ્થિત થયેલી છે. એવી રીતે આપણે જાણવાનું આ કમ્પેરિઝન આપણને ભગવાન આના દ્વારા સમજાવવાની કોશિશ કરે છે ચોથા અને પાંચમા શ્લોકની. હવે આપણે આઠમા શ્લોકમાં જોઈએ, સંપૂર્ણ વિરાટ જગત મારા આધીન છે એ મારી ઈચ્છાથી વારંવાર સ્વત પ્રગટ થતું રહે છે અને મારી જ ઈચ્છાથી અંતે નષ્ટ થઈ જાય છે. આપણે ગયા અધ્યાયમાં બી જોયું હતું કે બ્રહ્માજીનું પણ એક આયુષ્ય છે. એવી રીતે આ સમગ્ર વિરાટ જગત જે છે એ ભગવાનની ઈચ્છા પ્રમાણે જ ફરીથી પ્રગટ બી થાય છે, નષ્ટ બી થાય છે અને નષ્ટ થયા પછી ફરીથી પાછું પુનઃનિર્માણ બી થાય છે. પછી નવમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. હું જાણે કે ઉદાસીન રહેલો તેમાં સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. હવે આ પણ ચીજ આપણે થોડી સમજી લઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી.
તો આની પહેલા એક અધ્યાયમાં આપણે એક શ્લોક આવ્યો હતો કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે આ બધા કર્મો દ્વારા હું લિપ્ત થતો નથી. એ શેના સંદર્ભમાં હતો કે આ ત્રિગુણી માયા જે છે ભગવાન શ્રી કૃષ્ણે પોતે જ બનાવેલી છે અને આ ભૌતિક દુનિયામાં ઇમ્પ્લાન્ટ છે અને એ એનાથી ઉપરવટ છે, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એનાથી હું લિપ્ત થતો નથી. હવે એ જ રીતે ફરીથી આપણને કહે છે કે આ સર્વકર્મો એટલે ક્યાં કર્મો? તો કે ભાઈ આખું જે બધું સર્વ જગ્યા બધું વ્યાપક છે, જે ભગવાનના શક્તિઓ દ્વારા જ ઉદ્ભવેલું છે, ભગવાનના શક્તિઓ દ્વારા જ બધું જન્મ પામેલું છે અને ભગવાનની શક્તિઓ દ્વારા નિયંત્રણ થાય છે, ભગવાનની શક્તિઓ દ્વારા કંટ્રોલ થાય છે, ભગવાનની શક્તિઓ જ આપણના બધાના ધારણ પોષણ કરવા વાળા છે. અને ફરીથી પાછું ભગવાનની શક્તિ દ્વારા જે નષ્ટ બી થાય છે અને એમની શક્તિ દ્વારા ફરીથી પાછું પુનઃનિર્માણ થાય છે. એટલે કે વિચારો કેટલું બધી ચીજ મેનેજ કરે છે અને કેટલા વાસ્ટ ઓલી ચીજમાં મેનેજ કરે છે. આજે તો આપણે તો નાની નાની ઓફિસમાં કે જઈએ, 2-5-10 માણસો આપણી સ્ટાફની અંડરમાં હોય કે માની લો 25-50-100 કરોડનું ટર્નઓવર વાળી કંપની મેનેજ કરતા હોય તો એના માટે કેટલા બધા માણસોને બધું જોતું હોય છે. ત્યારે આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ એકલા હાથે આ બધી ચીજ મેનેજ કરી રહ્યા છે. તો એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધું ચીજ મેનેજ કરું છું એટલે એ બધા એના કર્મો છે. તેમ છતાં એ બધા કર્મોથી બંધાતા નથી. હવે આમાં એક આપણે એક્ઝામ્પલ લઈ લઈએ કે માની લો એક કોર્ટનો એક જજ છે. હવે એના અદાલતમાં કેટલાય ટાઈપના કેસીસ આવતા હોય. હવે બધા કેસીસમાં શું છે, બધાના ન્યાય સંભળાવતો હોય. કોકને ફાંસીની સજા થાય, કોકને આટલા વર્ષોની સજા થાય, કોકને છૂટી જાય, કોકને નિર્દોષ સાબિત થાય, કોકને કાંઈ બી થાય, કોકને ગમે તે રીતે થાય. તો એ રીતે બધામાં શું છે, જજ જે છે જ્યારે ન્યાય આપતો હોય ત્યારે પોતે ફિલિંગ ના ઇમોશનથી એમાં એટેચ ન થતો હોય. માની લો કોકને આ ફાંસીની સજા સંભળાવતો હોય તો ભાઈ એનું તો કામ છે, એનું સ્વધર્મ છે, એને પ્રમાણે પોતાની ફાંસીની સજા બધી દલીલોને બધું સાંભળીને આપી દીધું. કોઈકને નિર્દોષ છોડતો હોય એવો કોઈ ચુકાદો આવતો હોય તો બી ઠીક છે, બધી દલીલોને સાંભળીને મેં મારો ચુકાદો આપી દીધો. બધી જગ્યાનું કન્ક્લુઝન શું હોય, બંને પક્ષોની દલીલ સાંભળી મેં મારો ચુકાદો આપ્યો કે આ નિર્દોષ છે અને ફાંસીની સજા અને આટલા વર્ષની સજા ગમે તેટલી સજા. એટલે કે એવી રીતે એનું પોતે ડિસઇન્ટરેસ્ટેડ પર્સન હોય. આપણે એક ચીજમાં એક્ઝામ્પલ લીધેલું હતું કે ભાઈ 3 ચીજ હોય, ઇન્ટરેસ્ટેડ, અનઇન્ટરેસ્ટેડ અને ડિસઇન્ટરેસ્ટેડ. તો આમાં છે ડિસઇન્ટરેસ્ટેડ એટલે કે ઉદાસીન. એને ફેવરેબલ ડિસિઝન આવે તો એને કોઈ મતલબ નથી, અનફેવરેબલ ડિસિઝન આવે તો એને કોઈ મતલબ નથી. એને તો પોતાનું કામ કર્યું, એને બધાને પક્ષોની દલાલ સાંભળી અને પોતે પોતાનો ન્યાય આપી દીધો. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મેં તો આખી સૃષ્ટિને બધાને રચી દીધી, બધા માણસોની બધા થઈ ગયા, હવે બધા પોતપોતાનું કામ કરે છે અને પોતપોતાના હિસાબે પોતાનું કર્મયોગ પ્રમાણે પોતપોતાનું ફળ ભોગવે છે. એટલે જે કર્મ થયો એ પ્રમાણે પોતપોતાનું જીવન કાઢે છે, પોતપોતાનું કર્મ ભોગવે છે, પાછો પુનર્જન્મ થાય છે, ઉષ્લી યોનિ નીચલી યોનિમાં સૃષ્ટિ આખી પાછી જન્મ થાય છે, સૃષ્ટિ પેદા થાય છે, નાશ થાય છે, બધું. એટલે કે બધું એના મેળે ચાલતું કરેલું છે. એટલે કે હું જાણે કે ઉદાસીન રહેલો હોઉં એમ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. એટલે કે હંમેશા ક્યારેય એ કોઈ કર્મથી બંધાતા નથી. અને જેમ જજ પોતપોતાનો ન્યાય આપતો રહે છે, અદાલત ચાલતી રહે છે, દુનિયા ચાલતી રહે છે, ફાંસી થતી રહે છે, નિર્દોષ છૂટતા જાય છે, એવી રીતે બધું ચાલતું રહે છે સિસ્ટમ પ્રમાણે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખીની મેકેનિઝમ સમજાવે છે કે એનાથી હું બંધાતો નથી અને કેવી રીતે તો કે ઉદાસીન રહેલો હોઉં છું અને કોઈ આસક્તિ કે એમાં બી કોઈ હોતી નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આખી ઓપરેશનલ મેકેનિઝમ આપણને સમજાવે છે. હવે 10મા શ્લોકમાં જોઈએ આપણે, હે કુંતી પુત્ર, આ ભૌતિક પ્રકૃતિ મારી શક્તિઓમાંની એક છે. આપણે એક અધ્યાયમાં જોઈ ગયા હતા કે ભગવાન શ્રી કૃષ્ણની 3 ટાઈપની શક્તિ છે. એક એક્સટર્નલ શક્તિ એટલે કે આપણે બાહ્ય શક્તિ, એક આંતરિક શક્તિ અને એક મધ્યસ્થ શક્તિ જેને માર્જિનલ પોટેન્સી કહેવાય છે. જેમાં આપણને બાહ્ય જે દુનિયા જે બધી છે ભગવાન શ્રી કૃષ્ણ 7મા અધ્યાયમાં આપણને વર્ણવ્યું હતું કે ભાઈ મારી આ પરા અને અપરા શક્તિ દ્વારા આ બધી ચીજો બધી બનેલી છે. એમાં 5 એલિમેન્ટ અને 3 આપણે અવ્યક્ત એલિમેન્ટ લીધા હતા. પછી ઉપરથી આપણે ચેતના વાળો એટલે કે કોન્શિયસનેસ વાળો એક શ્લોક હતો જેના દ્વારા આપણે સમજ્યા હતા 7મા અધ્યાયમાં. હે કુંતી પુત્ર, ભૌતિક પ્રકૃતિ મારી શક્તિઓમાંની એક છે, એટલે ડેફિનેટલી ભગવાનની બાહ્ય શક્તિઓમાંની એક છે અને મારી અધ્યક્ષતામાં કાર્ય કરે છે. ગયા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવી દીધું કે મારી અધ્યક્ષતામાં એટલે કે કેવી રીતે મેકેનિઝમથી બધું ચાલે છે, કેવી રીતે એના કંટ્રોલમાં છે, કેવી રીતે એના સુપરવિઝનમાં છે, કેવી રીતે એનું મોનિટરિંગ કરે છે બધું. જેથી બધા ચર અને અચર પ્રાણી ઉત્પન્ન થાય છે. ડેફિનેટલી બધા પ્રાણી ચર અને અચર એટલે કે મૂવિંગ અને નોન લિવિંગ. પ્લાન્ટમાં બી લાઈફ હોય, ભલે ચાલી ન શકતા હોય પણ એમાં બી લાઈફ હોય, એટલે કે ચર અને અચર પ્રાણી. અને એના શાસન હેઠળ એટલે કોણ?
તો કે ભગવાનની આ જે મોનિટરિંગ, સુપરવિઝન, કંટ્રોલિંગ જે મેથડ છે એના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થતું રહે છે. એટલે કે કન્ટિન્યુઅસલી એક પ્રોસેસ દ્વારા એની સાયકલ દ્વારા એ ચાલતું રહે છે. જેમ કે આપણે બ્રહ્માજીનું આયુષ્ય જોઈ ગયા તે પ્રમાણે પાછું આખું દુનિયા નષ્ટ થશે, નવું પાછું બ્રહ્માંડ ક્રિએટ થશે, કોઈ બીજા નામથી બી ક્રિએટ થશે, નોબડી નોઝ. હવે 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે, તેઓ મુજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આખી મેકેનિઝમ ને બધું સમજાવી દીધું. પછી શું કે છે કે ભાઈ હું પણ ક્યારેક ક્યારેક આમાં અવતરું છું. જે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને ચોથા અધ્યાયમાં 8મા અને 9મા શ્લોકમાં સરસ રીતે સમજાવ્યું કે યુગે યુગે હું અવતરું છું. અને એ સમજાવવા પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બી સમજાવે છે પહેલા અને બીજા શ્લોકમાં કે ભાઈ જે મારી આ પ્રગટવાની દિવ્ય પ્રક્રિયાને અને મારી આ દિવ્ય કાર્યો કરવાની પ્રણાલીને બધું જે સમજી જાય છે, જાણી લે છે, એ મુક્તિ પામે છે. પણ હવે ડેફિનેટલી બધા કોઈ જાણી શકતા નથી, કોઈ ઓળખી શકતા નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે આ ભૌતિક દુનિયામાં એમાં પણ જયારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો, મૂર્ખ એટલે શું, જેને કોઈ આત્મજ્ઞાન કે કઈ હોય નહીં, બધા મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. એટલે શું, મારી હસી ઉડાડે છે, મારી મજાક ઉડાડે છે, મારું ઇન્સલ્ટ કરે છે. જેમાં દાખલા તરીકે છે આપણે શિશુપાલ, આવી રીતે એ લોકો બધા કરે છે. દુર્યોધન બી એક્ઝામ્પલમાં આવી જાય. તેઓ મોજ ઈશ્વરનો દિવ્ય સ્વભાવ જાણતા નથી. ડેફિનેટલી જાણતા નથી એટલે જ તો મજાક ઉડાડે છે ને ઉપહાસ કરે છે. જાણતા હો તો કોઈ ન કરે. અર્જુન ને ભીષ્મ ને બધાની લોકો એ રીતે એને પ્રણામ કરત અને એને રિસ્પેક્ટ આપત. પછી હવે જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા, જે લોકો એટલે કોણ લોકો, જે લોકોને આવું જ્ઞાન નથી, અજ્ઞાની છે અને મૂર્ખ લોકો છે અને આવી રીતે ભગવાનનો ઉપહાસ કરે છે, એ લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે. હવે શેના દ્વારા એ લોકો એવી રીતે કરે છે તો કે આ ભૌતિક દુનિયાના બધાથી મોહથી અને ફોલ્સ એટ્રેક્શન ને ઈચ્છાઓથી લોકો આકાર કવર્ડ અપ થયેલા છે, એટલે કે મોહગ્રસ્ત થયેલા છે. અને હવે એને ભગવાન માટે ભગવાન શ્રી કૃષ્ણ એમના માટે બીજા બે વર્ડ યુઝ કરે છે. તેઓ આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આપણે 16મા અધ્યાય દેવાસુર વિભાગમાં આસુરી પ્રકૃતિ કેવી હોય છે બહુ સરસ રીતે જાણશું. અને ભગવાન શ્રી કૃષ્ણ બીજો એક વર્ડ યુઝ કરે છે અહીંયા, નાસ્તિક વિચારો, એટલે કે ભગવાનમાં આસ્થા ના હોય એવા ટાઈપના વિચારો એ લોકો એની પ્રણાલી હોય છે, પ્રત્યે આકર્ષાય છે. એટલે કે આવા અસુર લોકો આવા વિચારોથી આકર્ષાય છે, પ્રેરિત થાય છે અને એ પ્રમાણે કર્મો કરે છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમને મુક્તિ માટેની આશા, એમના સકામ કર્મ તથા જ્ઞાનનું અનુશીલન બધું જ નિષ્ફળ જાય છે. હવે આમાં એક બંધ બેસતો એક્ઝામ્પલ છે આપણે રાવણનો. હવે રાવણને ઘણું બધું જ્ઞાન હતું. એને ઘણા બધા એવા મોટા મોટા વરદાન પામ્યા હતા, બધા દેવી દેવતાઓની બધાની સ્તુતિ કરેલી હતી અને બહુ સરસ સરસ રીતે એને બધા આપણે કે ને જ્ઞાન યોગ ઉપર ઘણા આગળ વધીને એને ભગવાનની સ્તુતિ કરીને બધા વરદાનો પામેલા હતા. પણ એ બધાને શું થયું, એ જ્ઞાન શું છે પછી એક પોઈન્ટ ઉપર આવીને મોહગ્રસ્ત થઈ ગયું. એટલે કે જ્ઞાન આખું ઢંકાઈ ગયું. મોહગ્રસ્ત એને શેનો જામ્યો તો કે ભાઈ આપણે સ્ત્રીનો મોહ જામ્યો અને પ્લસ એને બાકી બધી દુનિયાઈ સુખ ને બધા મેળવવાનો એને મોહ જામ્યો. આ મોહ જેવો એના મનમાં વધ્યો, એ મોહ વધવાથી એનું જે જ્ઞાન ને બધું હતું બધું સંપૂર્ણ રીતે ઢંકાઈ જાય છે. અને આવી રીતે જયારે મનુષ્યની સ્થિતિ થાય છે અને જેમ જેમ એના અસુરી ગુણો વધે છે અને દૈવી ગુણો પાછળ પાછળ ઢંકાતા જાય છે ત્યારે એ લોકોની જે મુક્તિ માટેની આશા હોય એ આશા બી ટોટલી કવરઅપ થઈ જાય છે અને નષ્ટ પામે છે, નાશ પામે છે. અને એમના સકામ કર્મ એટલે કે કંઈક ને કંઈક ઈચ્છા દ્વારા એ લોકો જે બધા કર્મો કરે છે, કોઈ જેમ કે વરદાન પ્રાપ્ત કરવાની ઈચ્છાથી કર્મ કર્યા તો વરદાન મળી ગયા. હવે જેમ કે બીજા કોઈ એવા કર્મ હોય કે જેના દ્વારા એ લોકો કર્મ કરે છે. અને જ્ઞાનનું અનુશીલન એટલે કે ઈ પોતે જે થોડું ઘણું લિમિટેડ જ્ઞાન જે છે અત્યારે થોડું ઘણું જે હજી કવર નથી થયું, એ જ્ઞાનને પણ આવી રીતે બધું અનુશીલીને એને ફોલો કરીને લોકો જે પોતાના સકામ કર્મ માટે વાપરે છે. જેમ રાવણે પણ યુદ્ધ શૈલીમાં પોતાનું જે થોડું ઘણું લિમિટેડ જ્ઞાન અને પાવર હતું એ રામ ભગવાન સામે વાપર્યું, પણ એને અલ્ટિમેટ રિઝલ્ટ શું થયું, બધું જ નિષ્ફળ થઈ જાય છે. કોઈ ચીજ કઈ કામમાં લાગતી નથી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેનો સ્વભાવ આવો હોય છે, નાસ્તિક સ્વભાવ હોય છે અથવા અસુરી વૃત્તિ વાળો સ્વભાવ હોય છે અને એનો મોહથી બધું જ્ઞાન ઢંકાઈ ગયું હોય છે, તો એની જે કાંઈ પણ ઈચ્છા અને જે કાંઈ પણ કર્મ કરે છે એ બધું એકદમ એળે જાય છે અને કોઈ ચીજને રીતે એ લોકો કઈ પામી શકતા નથી. સંપૂર્ણ રીતે એ નિષ્ફળ જાય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એવા લોકોની સ્થિતિ સમજાવે છે. હવે બીજી બાજુ સમજાવે છે, એટલે કે સિક્કાની બીજી બાજુ બી તો હોય કે હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાપુરુષો, એટલે કે જેનો
આવી રીતે જ્ઞાની માણસો છે અને એ લોકો મોહથી ઢંકાયેલા નથી અને કોઈ રીતે મોહથી એ લોકો કવર્ડ બી થયેલા નથી. અને એના માટે ભગવાન શ્રી કૃષ્ણ વર્ડ વાપરે છે મહાપુરુષો અથવા તો મહાન આત્માઓ. દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. જસ્ટ કોન્ટ્રાસ્ટ જો બે ચીજનો કોન્ટ્રાસ્ટ. ઓલા શ્લોકમાં ભગવાને શું કીધું? બધું અસુરી અને નાસ્તિક પ્રવૃત્તિથી લોકો થાય છે અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ વર્ડ વાપરે છે દૈવી પ્રકૃતિના રક્ષણ હેઠળ આવી જાય છે. એટલે કે જ્યાં ભૌતિક દુનિયાના જે 3 ગુણો છે એ માયાથી પોતે અલિપ્ત થઈ જાય છે, એનાથી હટી જાય છે, પોતે પોતાને સેફ કરી લે છે અને શેના પ્રોટેક્શનમાં આવી જાય છે? તો કે ભાઈ દૈવી પ્રકૃતિના. એટલે કે આપણે દૈવી ગુણો જે છે, જે 16મા અધ્યાયમાં આપણે જાણશું, એના પ્રોટેક્શન હેઠળ, એના રક્ષણ હેઠળ આવી જાય છે. હવે એ લોકો શું કરતા હોય છે? એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેઓ સંપૂર્ણપણે ભક્તિ સેવામાં મગ્ન રહે છે. અહીંયા માધવેન્દ્ર પુરીનો ફોટો છે અને એવી રીતે આપણે ગુરુ શિષ્ય પરંપરામાં આમનું જેમ અત્યારે આપણે ઇસ્કોનની જે ગુરુ શિષ્ય પરંપરામાં છે એમાં લગભગ 12મું કે 13મું નામ હતું. મેં આપણે જયારે ઓલું 32મું નામ જે શ્રીલા પ્રભુપાદાનું હતું ત્યારે મેં નામ આપણે લીધું બી હતું કે આર્ય માધવેન્દ્ર પુરીનો નામ. મને અત્યારે નંબર યાદ નથી. ઓકે, એવી રીતે એ લોકો સંપૂર્ણ ભક્તિ સેવામાં મગ્ન રહે છે, કારણ કે મને જ આદિ તથા હવે એ લોકો શું કામે ભક્તિ મારીએ છે એનું પણ કારણ બતાવે છે. કારણ કે એ લોકો મને જ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને જ આદિ એટલે કે પુરાતન અને અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ તરીકે માને છે, જાણે છે અને ઓળખે છે. હવે એને બધી ચીજ આ ભગવાન શ્રી કૃષ્ણ વારામાં જ્ઞાન છે અને એને માનીને એ રીતે એની ભક્તિમાં આ લાગી જાય છે અને જેવી રીતે ભક્તિમાં લાગે છે તરત ને તરત એ લોકો દૈવી ભૌતિક માયામાંથી નીકળી જાય છે અને દૈવી ગુણોના પ્રોટેક્શન હેઠળ આવી જાય છે. હવે આ બધું ચીજ કેવી રીતે થાય છે ને એના પ્રોટેક્શન હેઠળ ને આવી જાય છે એ પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ જ અધ્યાયમાં 22મા શ્લોકમાં સમજાવશે કે કેવી રીતે એનું રક્ષણ થાય છે. હવે આપણે 14મા શ્લોકમાં સમજીએ. આવી જ એક મોટી મહાત્મા છે શ્રીલા પ્રભુપાદાજી. હંમેશા મારા મહિમાનો જાપ કરતા, દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. દેટ મીન્સ આ બધી આવી જે આત્માઓ જે છે, મહાન આત્માઓ, એ લોકો શું કરે છે? એની એક્ટિવિટી વિશે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે. તો કે ભાઈ હંમેશા મારા મહિમાનો જાપ કરતા હોય છે, એટલે કે ગ્લોરિફિકેશન ઓફ ધ ગોડ. ભગવાનની જે મહિમા છે, ભગવાનની જે લીલા છે, ભગવાનનું જે ઐશ્વર્ય છે, એ જ હંમેશા બધાને બતાવતા રહેતા હોય છે અને કન્ટિન્યુઅસલી જાપ કરતા રહેતા હોય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. દ્રઢ સંકલ્પપૂર્વક પ્રયાસ કરતા રહે છે. હવે જયારે આપણે પહેલા અધ્યાયમાં શીલા પ્રભુપાદાની શોર્ટમાં સ્ટોરી લીધી હતી ત્યારે આપણે જાણ્યું હતું કે લગભગ 33 વર્ષ સુધી ભારતમાં પ્રયાસ કરે છે, લિમિટેડ સફળતા મળે છે, તેમ છતાં બી પ્રયાસ છોડતા નથી અને પછી અમેરિકા જાય છે અને 12 વર્ષની અંદરમાં જે 33 વર્ષમાં સફળતાઓ ન મેળવી એ એમને 12 વર્ષમાં છેલ્લા જીવનકાળ દરમિયાન મેળવી અને આખી દુનિયામાં હમણાં ઇસ્કોન આજે ફેલાયેલું છે. દેટ મીન્સ કે લોકો એનો જે સંકલ્પ હોય એને છોડતા નથી અને એના જે એફર્ટ્સ હોય, એના જે પ્રયાસ કરવાના હોય એમાં હંમેશા લાગેલા જ રહીએ છે. આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. એટલે કે આપણે બી જયારે ભક્તિ માર્ગમાં લાગેલા હોઈએ ત્યારે આપણી ભક્તિ એટલી દ્રઢ હોવી જોઈએ ને કે કમ વોટ મે, ગમે તે ચીજ થાય, મારે આટલી માળા કરવી છે એટલે કરવી જ છે. ગમે તેવા આપણને ભગવાન પ્રત્યે બધા અલગ અલગ ઓપિનિયન મળે, આ મળે તે મળે, તો બી આપણે ક્યારે એમાંથી હલવાનું નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો સૂચવવાનો મતલબ છે કે ઘણી વાર એવું થાય છે કે હું તો ભગવાનનું આટલું નામ લઉં છું, હું આટલા સારા કામ કરું છું, તો એમ છતાં મારી સાથે જ આમ કેમ થયું? અને ઓલો માણસ તો આવી રીતે આમ કરે છે, એનું કઈ એટલું કઈ છે નહીં, તેમ છતાં એનું કેમ દિન પ્રતિદિન પ્રગતિ ને બધું થાય છે? આવા વિચારો ઘણી વાર આપણા મનમાં આવી બી જાય છે. આપણે ભગવાનની ભક્તિને એમ જ લાગેલા હોય ને, તેમ છતાં એનો સોલ્યુશન તરીકે ભગવાન એ જ કહે છે કે કન્ટિન્યુઅસ લાગેલું જ રહેવાનું. ક્યારે ફળ મળશે એ આપણે ક્યારેય ચિંતા નથી કરવાની, ભગવાન શ્રી કૃષ્ણ ઉપર છોડી દેવાનું છે. શીલા પ્રભુપાદાનો જે આપણી સામે એક્ઝામ્પલ છે, 33 વર્ષ સુધી એટલી મહેનત કર્યા પછી નો મેળા સફળ અને 69 વર્ષે માણસ અમેરિકા જાય છે, 2 હાર્ટ એટેક આવે છે, તેમ છતાં બી ભગવાન શ્રી કૃષ્ણમાં જરાય વિશ્વાસ નથી ખોતા અને કન્ટિન્યુઅસ એના પ્રયાસો ચાલ્યા જ કરે છે અને એને પછી અંતમાં જઈને સફળતા મળે છે. તો આ રીતે આપણે પણ આપણી ભક્તિ માર્ગ ઉપર ક્યારેય વિચલિત ન થવું જોઈએ. ભગવાનમાં દ્રઢ નિશ્ચય રાખવો જોઈએ, દ્રઢ શ્રદ્ધા રાખવી જોઈએ, સંપૂર્ણપણે વિશ્વાસથી આપણે ચાલવું જોઈએ. ફળ એમના ઉપર છોડી દેવાનું છે. એ આપણને ફળ આપવાના ને આપવાના જ છે.
મને નમસ્કાર કરે છે, ડેફિનેટલી ભગવાનને આપણે હંમેશા થેન્ક્સ કહેવાનું છે અને ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. એટલે કન્ટિન્યુઅસ ભગવાનને ભજે જ રાખવાનું છે આપણે. ભગવાનને જેમ આપણે ગયા અધ્યાયમાં એક શ્લોક લીધો હતો કે ભાઈ કન્ટિન્યુઅસ આપણા મનમાં એનું ચિંતન ચાલતું રહેવું જોઈએ. તો ગમે ત્યારે મરવાની ઘડી આવે તો ભગવાનનું નામ લેતા લેતા આપણે મરીએ. આ રીતે પણ છે કે ભગવાન નિરંતર આપણે ભગવાનનું ભજન કરવાનું છે. પછી 17મા શ્લોકમાં કહે છે, હું બ્રહ્માંડનો પિતા, માતા, આશ્રયદાતા તથા પિતામહ છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ છું. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અનુભૂતિ કરાવે છે. જે પોતાના પાવર કીધા, પોતાની કંટ્રોલિંગ મેકેનિઝમ કીધી, સુપરવિઝિંગ મેકેનિઝમ કીધું, કોણ ભજે છે તેનું શું થાય છે, કોણ નથી ભજતા તેનું શું થાય છે. પછી આપણને એને થોડી ઘણી અનુભૂતિ કરવા માટે કહે છે કે હું આ બ્રહ્માંડનો પિતા એટલે કે આપણા પિતાના પિતા એટલે કે આપણે પરમપિતા તરીકે બી આપણે ભગવાન શ્રી કૃષ્ણને ઘણીવાર કહીએ છીએ. માતા પણ હું છું, આશ્રયદાતા પણ હું છું અને પિતામાં પણ હું છું. હું જ્ઞાનનો વિષય, વિશુદ્ધ કરતા તથા ઓમકાર છું. હું ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ પણ હું છું. એટલે કે બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણની અંદરમાં સમાયેલી છે. વેદો પણ એમણે પોતે જ લખેલા છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ પણ હું છું. હવે 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હું જ પરમ લક્ષ્ય, પાલન કરતા, સ્વામી, સાક્ષી, ધામ, આશ્રય સ્થાન તથા અત્યંત પ્રિય મિત્ર છું. હું સર્જન તથા પ્રલય, સર્વનો આધાર, આશ્રય તથા અવિનાશી ભીખ છું. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ અત્યાર સુધી આપણને જે કાંઈ પણ ચીજ કીધી ને બધું આસ્તે આસ્તે સમરાઈઝ કરતા જાય છે. એક જગ્યાએ આવીને બધું એકત્રિત કરે છે. શું એક એક ચીજ આપણે લઈએ કે ભાઈ હું જ પરમ લક્ષ્ય છું. એટલે કે આપણને આ જ્ઞાનમાંથી આપણને શું મળે છે કે ભાઈ આપણું જીવનનું લક્ષ્ય મળે છે કે ભાઈ આપણી જીવનનું લક્ષ્ય શું છે તો કે ભાઈ પરમાત્માની પ્રાપ્તિ. એટલે કે આપણું ડેસ્ટિનેશન પરમાત્મા છે. એટલા માટે કહે છે કે હું જ પરમ લક્ષ્ય છું. એટલે કે બધાનું લક્ષ્ય હું જ છું. પાલન કરતા, ડેફિનેટલી પણ આપણે જાણી ગયા આગલા બધા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે પોતે જ કીધું છે કે હું ધારણ કરતા છું, હું જન્મદાતા છું, હું જ બધાને જીવન આપું છું અને હું બધાનું પાલન કરતા છું. જે 5મા અધ્યાયના 29 શ્લોકમાં બી ભગવાન શ્રી કૃષ્ણે એક વાર કીધેલું હતું. સ્વામી છું, ડેફિનેટલી બધાનો જન્મદાતા હોય તો સ્વામી પણ ઈ જ છે. સાક્ષી, સાક્ષી પણ હું છું. સાક્ષી એટલે નાનો મતલબ આપણે લઈએ જે મનુષ્ય બધા અલગ અલગ કર્મો ને બધું કામ કરે છે તો જે ભગવાન શ્રી કૃષ્ણનો જે આત્મા તરીકે આપણી અંશ છે આપણી અંદરમાં એ જ ખાલી સાક્ષી તરીકે બધું જોઈ રાખે છે. એટલે કે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં જે શ્લોકમાં સમજાવ્યું ને કે હું બધામાં છું પણ હું બધામાં નથી, એવી રીતે જે 2-3 વિરોધાભાસી શ્લોક આવ્યા. તો હવે એમાં શું કરે છે ભગવાનની એક્ટિવિટી રૂપે શું છે આપણે અંદરમાં ભગવાનનો વાસ છે. તો આપણે જેવા ભૌતિક દુનિયાના સંસર્ગમાં આપીએ છીએ ત્યારે આપણે બધી આપણી એક્ટિવિટીઝમાં એમાં ઇન્વોલ્વ થઈ જઈએ છીએ. ત્યારે ભગવાન આપણી અંદરમાં રહીને શું કરે છે તો કે ભાઈ પોતે સાક્ષી તરીકે એટલે વિટનેસ તરીકે બધું જોઈ રાખે છે આપણે કેવી રીતે બધું કરીએ છીએ. એટલે કે જ્યારે પાછો આપણો નાશ થાય છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું ને કે આ આખી દુનિયાનો પ્રલય પણ હું જ કરાવું છું, નાશ પણ હું કરાવું છું. એટલે જસ્ટ એઝ એ ત્યાં બેઠા બેઠા વિટનેસ તરીકે આ બધી ભૌતિક દુનિયાની બધાની એક્ટિવિટી જોયા કરે છે અને બસ પોતે ઓકે. આમ જેમ કે ને આપણે ઘણી વાર આખો તમાશો જોઈ રાખે, નાટક ચાલતું હોય અને નાટકનો તમાશો જોઈ રાખતા હોય, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું ત્યાં બેઠો બેઠો સાક્ષી તરીકે બધું જોઈ રાખું છું. એટલે આપણે ઘણી વાર એમ નથી હોતા કે ભાઈ કોણ છે, કોણ જોવા વાળો છે તો કે ભાઈ ઉપર બેઠો છે જોવા વાળો. ઘણી વાર આપણે કહીએ છીએ કે ભાઈ મેં જે કાંઈ પણ કર્યું ભાઈ ઠીક છે, એને વેલ્યુ હોય કે ન હોય પણ મારો ઉપર તો છે ને જોવા વાળો, બેસવા વાળો. તો આ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભાઈ જોવા વાળો અને બેસવા વાળો મીન્સ સાક્ષી. બધા માણસો જે કાંઈ પણ ચીજ બધી એક્ટિવિટીઝ ને બધું કરે છે બધાને જોવા વાળો ઉપર બેઠો છે અને બધાનો સાક્ષી ઉપર બેઠો છે. એને બધું ચીજ ખબર છે, એનાથી એક ચીજ નથી છુપાયેલી, નાનામાં નાની ચીજ બી છુપાયેલી નથી. ઘણી વાર લોકો શું છે આવું ખોટું કામ કરવા માટે કે શું છે એને થોડી ખબર પડવાની છે, લાવ ને કંઈક ને કંઈક કરી નાખે. અને જેમ કે કોઈ ચીજ લઈ લીધી ચોરી કરીને પોકેટમાં નાખી દેવી, કોણ જોવાનું છે, મને તો કોઈ જોતું નથી ને. આજકાલ તો ઠીક છે થોડા ઘણા બધા સર્વેલન્સ કેમેરા ને બધા આવી ગયા છે પણ ઘણી જગ્યાએ આવી બધાને કોકને હેબિટ હોય તો ભાઈ કોણ જોવાનું છે. અરે ભાઈ એ બેઠો છે, એ બધી ચીજ જગ્યાએ જોવે છે, બધું જોવે છે. જ્યાં હોય ત્યાં દરેકે દરેક મનુષ્ય નાનામાં નાની એક્ટિવિટી, મોટામાં મોટી એક્ટિવિટી, બધે અંધારું હોય કે અજવાળું હોય એના નજરમાં બધું છે, બધાનો સાક્ષી છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. ધામ એટલે કે ભગવાનનું પોતાનું ધામ છે અને ત્યાં આપણે પહોંચવાનું છે. આશ્રય સ્થાન, ડેફિનેટલી આપણે એના શરણાગતિ લઈએ, એની ભક્તિ જો કરીએ તો એ આપણને આશ્રય બી આપે છે.
પછી તથા અત્યંત પ્રિય મિત્ર પણ છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ આપણની મિત્રતા બી સ્વીકારે છે. જો ડેફિનેટલી આ જ અધ્યાયમાં આપણને સમજાવશે ભગવાન શ્રી કૃષ્ણ કે જે મારો ભક્ત બને છે એનો હું પણ મિત્ર છું, એ પણ મારો મિત્ર છે. હું સર્જન તથા પ્રલય, એટલે કે બધું ડેફિનેટલી બધાનું સર્જન કરતા બી છે અને પ્રલય કરતા બી છે. સર્વનો આધાર, બધાનો આપણનો આધાર બી ઈ જ છે. આશ્રય તથા અવિનાશી બીજ છું. અવિનાશી બીજનો મતલબ શું કે દેટ મીન્સ આત્મા કભી ક્યારેય નાશ પામતી નથી. આપણે કહીએ કે શરીર તો નાશ પામી ગયું ને, ભગવાન શ્રી કૃષ્ણ મને બનાવ્યો તો મારું તો શરીર નાશ પામી ગયું. ભગવાન શ્રી કૃષ્ણ આત્માને બનાવ્યો છે. શરીર તો પછી બને છે ભૌતિક દુનિયાના સંસર્ગમાં આવીને, જેવા જેના કર્મો હોય એ પ્રમાણે શરીર ધારણ કરે છે. અને એની અંદર જે આત્મા રહેલો છે એ અવિનાશી બીજ છે, નહીં કે શરીર. એટલે કે શરીર નાશ પામે તો પણ એ જે અવિનાશી બીજ જે છે, આત્મા જે છે એ હંમેશા રહેવાનો જ છે. ઘણી બધી નાની નાની ચીજો બધી શ્લોકોમાં સમજવાની હોય છે. ક્યારેક ક્યારેક આપણને છે ને એક સ્લાઇડ કવર કરતા અડધી કલાક લાગી જાય અને ક્યારેક આપણે 1-2 મિનિટમાં કવર કરવી તો થઈ બી શકે. પછી 19મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, હું જ ઉષ્ણતા આપું છું અને હું જ વરસાદને રોકી રાખું છું તથા મોકલું છું. દેટ મીન્સ બધાને પોતે જ પોતાના પાવર દ્વારા, જેમ બધાના આપણે દેવી દેવતાઓ હતા, જેમ ભગવાન બધાને ડિપાર્ટમેન્ટ આપેલા હતા, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જેમ કે સૂર્યદેવ દ્વારા આપણને ઉષ્ણતા મળે છે અને ઇન્દ્રદેવ દ્વારા આપણને વરસાદની મળે છે. બધું હું જ રાખું છું અને મોકલી બી આપું. એટલે કંટ્રોલ બી એના હાથમાં જ છે. હું અમરત્વ છું અને સાક્ષાત મૃત્યુ પણ હું જ છું. ચેતન તથા જળ તત્વ બંને મારામાં છે. એટલે કે બધી ચીજ, એવરીથિંગ ઇઝ ઇમેનેટિંગ, એટલે ઓરિજિનેટિંગ ફ્રોમ ધ ભગવાન શ્રી કૃષ્ણ, અને પછી પાછી એમાં જ સંતાઈ જાય છે, એમાં જ પ્રલય પામે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 20મા અને 21મા શ્લોકમાં આપણને સમજાવે છે કે ભાઈ આપણે કેવી રીતે જીવીએ છીએ અને આપણી ગતિ શું થાય છે. જે મનુષ્યો વેદા ધ્યાન કરે છે તથા સોમરસનું પાન કરે છે, તેઓ સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરીને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. તેઓ પાપ કર્મોથી મુક્ત થઈને પુણ્યમય ઇન્દ્રલોકમાં જન્મ લે છે, જ્યાં તેઓ દેવો તથા આનંદ ભોગવે છે, દેવો સાથે આનંદ ભોગવે છે. એટલે કે માની લો જે માણસ લોકોએ આવા બધા થોડું ઘણું જ્ઞાન મેળવ્યું, વેદ ધ્યાન કર્યા, વેદોનું પઠન કર્યું, બધું કર્યું, સોમરસનું પાન કર્યું, એટલે કે અમૃત તત્વ. સોમરસ એટલે કે એમની કે વેદો ને બધામાંથી આપણને એક ટાઈપનું રસ જાગે, આપણને અમૃત જેવું આપણને જ્ઞાન મળે. એ રીતે સેન્સમાં છે કે ભાઈ સોમરસનું પાન કરે છે, એટલે કે બધાને જ્ઞાનને એ મેળવે છે, પોતાની અંદર નાખે છે. અને ડેફિનેટલી બધા સારા સારા કર્મો કરીને ભગવાન સ્વર્ગ મેળવવા માટે પ્રયત્ન કરે છે અને ભગવાન શ્રી કૃષ્ણની પૂજા નહીં કરે છે. ઠંડી થોડી વધી ગઈ છે. ગઈકાલે એટલો બધો બરફ પડ્યો હતો ને બાપરે, વાત ન પૂછો. અને આજે તો કે છે કે આજે રાતના લગભગ 3 થી 6 ઇંચ બરફ પડવાનો છે. સ્વપ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે અને પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. એટલે આવી રીતે કોઈ ભક્ત હોય તો માની લે પૂજા કરે છે તો તેઓ પાપ કર્મમાંથી મુક્ત થઈને પુણ્યમય, એટલે કે બધી એના સારા કર્મો અને જ્ઞાન મેળવવાની પ્રક્રિયા દ્વારા ડેફિનેટલી એના પાપ કર્મમાંથી મુક્ત બી થઈ જાય છે અને સ્વર્ગલોકને બી પામે છે. પણ સ્વર્ગલોકને પામ્યા પછી ત્યાં જઈને ભગવાન સાથે અને દેવી દેવતાઓ સાથે બધા સાથે આનંદ બી કરે છે અને બધા સુખ સગવડો બી મેળવે છે. પણ પછી પાછળની ગતિ શું થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં સમજાવે છે. એ રીતે, એટલે કે આવી રીતે બધું એને પામી લીધું, એની ઈચ્છાઓ બી પૂરી થઈ ગઈ. જ્યારે વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે, એટલે કે સ્વર્ગમાં તો ઘણી બધી સુખ સગવડો છે, અહીંયા કરતા 10 ગણી 50 ગણી સુખ સગવડો ત્યાં બધી છે. અને બધી એની જે ઇન્દ્રિય સુખ હતી, જે એટલે બધી મેળવવાની જે ઈચ્છા હતી, એ બધું ત્યાં જઈને ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે. એટલે કે અહીંયા એક આપણે એક્ઝામ્પલ લઈએ કે માની લો કોઈ કન્ટ્રીના વિઝા લીધા હોય, હવે વિઝા એને 6 મહિના માટે વિઝા મળ્યા, તો એવી જ રીતે એને જે બધા સારા કર્મોને બધું કર્યા, એ રીતે એને એક લિમિટેડ બતાવી ગયું કે ભાઈ હા ઠીક છે, તને સ્વર્ગલોક મળશે, ત્યાં બધા તો સુખ ભોગવીશ, પણ આટલા વખત માટે, આટલા વર્ષ સીમિત છે, તો મર્યાદિત છે. તો એ ત્યાં જાય છે
અને બધું ભોગવી લે છે અને એના જેમ વિઝાની વેલિડિટી પૂરી થઈ જાય અને પાછું બેક ટુ હોમ આવવું પડે, બેક ટુ પોતાના કન્ટ્રી આવવું પડે, એવી રીતે માની લો ત્યાં એ સુખ સગવડો બધી ભોગવી લીધી, એના કર્મોના બધાના ફળ અને બધા પૂરા થઈ ગયા, ત્યારે આ મૃત્યુલોકમાં પાછા આવે છે, એટલે કે બેક ટુ પેવિલિયન, એટલે કે ફરી પાછા જન્મ મૃત્યુના ચક્રમાં જ એ લોકો ફસાયેલા રહે છે. એ જ રીતે જે મનુષ્યો 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે, તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુ પ્રાપ્ત કરતા રહે છે. હવે ઘણા લોકો શું હોય છે, જ્ઞાની માણસો લોકો બી વેદોનું ને બધાનું બહુ સરસ રીતે પઠન કરે, એને સરસ રીતે એમાંથી જ્ઞાન મેળવે, પણ અલ્ટિમેટલી લોકોનો ગોલ શું હોય તો કે મને સ્વર્ગ પ્રાપ્તિ થઈ જાય. ભગવાનની પ્રાપ્તિ એ લોકોની ઓછી ઈચ્છા હોય, કારણ કે હજી સુધી એટલું જ્ઞાન બી લોકો મેળવવું ન હોય અથવા તો ન ખબર હોય, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ જ રીતે જે મનુષ્ય એટલે કે જેવા માણસો વેદોના બધા સિદ્ધાંત ચાલે છે, એના બધું માને છે, એનું પઠન કરે છે, એ બધું કરે છે અને એમાં ઇન્દ્રિય સુખ પામવા માટે પ્રયત્ન કરે છે, એટલે કે સ્વર્ગ સુખ મેળવવા માટે પ્રયત્ન કરે છે. બધાને એમ ને કે મને સ્વર્ગ મળી જાય એટલે ઘણું, તો એ લોકો સ્વર્ગ પ્રાપ્ત કરીને ફરીથી પાછા અહીંયા જ પાછા આવે છે અને મૃત્યુલોકમાં પાછા આવે છે અને ફરીથી પાછી બેક ટુ ઝીરો એટલે કે બેક ટુ સ્ક્વેર વન, ત્યાંથી પાછા એ લોકો પોતાની ગતિ શરૂ કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 20મા અને 21મા શ્લોકમાં આપણને સમજાવે છે. પણ ડેફિનેટલી હવે આની બીજા બાજુ બી તો હોય ને, કે જે લોકો ભક્તિ માર્ગ ઉપર ને આવ્યા છે, હવે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. આ જસ્ટ એક રોલર કોસ્ટર રાઈડ છે કે જે લોકો આવી રીતે બધા પોતાના પુણ્ય કર્મો કરે છે, વેદોને બધાનું શાસ્ત્ર બી જ્ઞાન મેળવે છે અને સ્વર્ગ પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે છે. રોલર કોસ્ટર રાઈડની જેમ નીચે ઉપર ગોળ ગોળ ફરે રાખે, એવી રીતે અમે લોકો બી ઉપર નીચે કન્ટિન્યુઅસ આ મૃત્યુલોકમાં આવતા જતા રહીએ છીએ. હવે એટલે કે બીજી બાજુ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે આ બધા માણસો એક તરફ, હવે બાકી બધા એના ભક્તો એક તરફ, પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે, તેની જરૂરિયાતો હું પૂર્તિ કરું છું અને તેમની પાસે જે છે તેનું રક્ષણ પણ કરું છું. હવે જેમ મેં કીધું હતું ને ઓલા શ્લોકમાં આપણે જાણશું કે કેવી રીતે રક્ષણ થાય છે. એ ભગવાન શ્રી કૃષ્ણ હવે ભક્ત તરફ ગયા, પેલા ઓલા બધા માણસો તરફ ગયા કે જે લોકો અસુરો છે, નાસ્તિક પ્રવૃત્તિઓ છે, અથવા તો જે લોકો જ્ઞાન ને બધું મેળવે છે પણ એ લોકોની પ્રાપ્તિ અથવા તો બધા એફર્ટ્સ એના માટે છે તો કે સ્વર્ગની પ્રાપ્તિ માટે, કે એ બધાને એકવાર સાઈડમાં બધું સમજાવી દીધું. હવે આ સાઈડ આવે છે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તો તરફ. તો સૌથી પહેલા તો ભક્તોની કેવી રીતે રક્ષણ કરે છે, કેવી રીતે એની પ્રાપ્તિ થાય છે, એ બધું સમજાવે છે. એટલે કે આ શ્લોકમાં કહે છે કે જે લોકો મારા સદૈવ નિરંતર મારું ચિંતન કરતા રહે છે, મારા દિવ્ય ભાવે મારી ભક્તિ કરે છે, મારામાં હંમેશા આત્મપરાયણ રહે છે અને એવી રીતે મારું ચિંતન કરે છે, પૂજા અર્ચના કરે છે, મારી ભક્તિ કરે છે, એ લોકોની શું છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું. એટલે કે એવા ભક્તોને જે જરૂર હોય ને એ ભગવાન બાય ડિફોલ્ટ આપી દે છે અને એની પાસે જે છે ને એનું રક્ષણ પણ કરું છું. એટલે કે અહીંયા છે ને આપણને પ્રોટેક્શન મળી જાય છે, જે મૂલા શ્લોકમાં સમજાયું હતું ને એ દિવ્ય પ્રકૃતિના રક્ષણ હેઠળ આવી જાય છે, એટલે કે એ દિવ્ય પ્રોટેક્શન એને મળી જાય છે. હવે જયારે ભગવાન શ્રી કૃષ્ણ એનું પ્રોટેક્શન કરતા હોય તો કોઈ એને ઇન્સ્યોરન્સ કંપની કે કોઈનું કઈ જરૂરત ન હોય, એને કોઈ ચીજનું ઇન્સ્યોરન્સ કે પણ કઈ કઢાવવાની જરૂરત રહેતી નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જસ્ટ ટુ બી ઓન ધ લાઇટર સાઇડ, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધાની મારા ભક્તોની જરૂરિયાત હું પૂરી પાડું છું અને એનું રક્ષણ બી હું કરું છું. એટલે કે આપણે અત્યારે 9મા અધ્યાયમાં છીએ, 18 અધ્યાયના આપણે મિડલ અધ્યાયમાં છીએ અને 9મા અધ્યાયમાં 22મા શ્લોકમાં છે, એટલે કે આપણે ઓલમોસ્ટ મિડલમાં છે. ટોટલ 34 શ્લોકા છે આ અધ્યાયમાં. તો આપણે કહી શકીએ ને કે આપણો માની લો આપણે 18 જ્વેલ વાળો એક આપણે નેકલેસ પહેરેલો છે, 18 અધ્યાય વાળો આપણી પાસે એક નેકલેસ આપણે ધારણ કરેલો છે, કારણ કે આપણને હવે આપણે ગીતા જ્ઞાન મળી જશે. હવે નેકલેસમાં છે ને એક મિડલમાં એક લોકેટ હોય, તો એ લોકેટ શ્લોક રૂપે છે ને આપણે આને લઈ શકીએ કે ભાઈ આ 9મા અધ્યાયનો 22મો જે શ્લોક છે એકદમ બહુ સરસ મજાનો શ્લોક છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એમાં પોતાના ભક્તોનો કેવી રીતે ખ્યાલ રાખે છે ને એ આપણને સમજાવી દે છે કે એના બધી જરૂરિયાતોની પૂર્તિ હું કરું છું. તો ભગવાન પોતે મારી બધી જરૂરિયાત પૂરી કરવાના છે, તો ભાઈ મારે શું, મારે તો ખાલી ભક્તિ કરવાની છે. તો આ રીતે જ આપણે ભગવાનની ભક્તિ કરતા રહીએ, આપણો જે સ્વધર્મ નિભાવતા રહીએ, આપણી બધી જે જરૂરિયાત છે ને બાય ડિફોલ્ટ ઓટોમેટિકલી પૂરી થવાની જ છે. અને ડેફિનેટલી મારી પાસે જે કાંઈ પણ છે કોઈ મારું છીનવીને નથી લઈ જવાના, મને કોઈનો ડર નથી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ મારું પ્રોટેક્શન કરવા માટે બેઠા છે. આ રીતે આપણે આ શ્લોકને લઈએ તો આપણું જીવન ઘણું એકદમ શાંત બની જાય.
જેમ ભગવાન શ્રી કૃષ્ણે આપણને બીજા શ્લોકમાં કીધું હતું કે બધા કલેશોથી દૂર થઈ જશે, તો આ એના રિઝલ્ટ રૂપે આપણે આ શ્લોકને રેફરન્સમાં લઈ શકીએ છીએ કે આપણું જે આ ભૌતિક દુનિયાનું જે જીવન છે ટોટલ સંપૂર્ણ કલેશ ફ્રી થઈ જશે, કોઈ જાતનું સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન આપણને રહેશે નહીં. મ્યુટ કરી દઉં છું, પ્લીઝ આપ સર્વેને બધાને મ્યુટ કરી દેજો. હવે ભગવાન શ્રી કૃષ્ણ હજી આપણને ભક્તો ઉપર જ સમજાવશે કે ભક્તોનું કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ખ્યાલ કરે છે અને કેવી રીતે એના મિત્ર બને છે. કારણ કે એક શ્લોકમાં આપણને જાણ્યા હતા કે હું એના મિત્ર બી છું. હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે, પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વકની અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે થોડા દેવી દેવતાઓ પર સમજાવે છે કે જે લોકો માની લો ભક્તિ કરે છે અને કોઈ પર્ટિક્યુલરલી દેવી દેવતાઓની ભક્તિ કરે છે તો ઇનડાયરેક્ટલી મારી જ ભક્તિ કરી રહ્યા છે. કારણ કે બધા દેવી દેવતાનો જે પાવર છે, દેવી દેવતાઓ જે બધાને નિમિત્ત કરેલા છે, બધાને જે પોર્ટફોલિયો રીતે આપણે લીધો તો એક્ઝામ્પલ એ રીતે બધા ભગવાન શ્રી કૃષ્ણે પોતે જ આપેલા છે. એટલે દેટ મીન્સ કે પ્રોપર મેથડથી લોકો નથી કરી રહ્યા. હવે આને સમજાવવા માટે આપણે એક નાનકડો એક્ઝામ્પલ લઈએ. જેમ કે માની લો એક છોકરી છે, એ છોકરી એના પપ્પાને કહે છે કે પપ્પા મને આજ જે નવો એકદમ લેટેસ્ટ મોબાઈલ નીકળ્યો છે, માની લો કોઈ આઈફોન નો લેટેસ્ટ મોબાઈલ નીકળ્યો હોય, મને ખબર નથી કે અત્યારે લેટેસ્ટ ચાલે છે, પણ વોટ એવર ઇટ ઇઝ, માની લો આઈફોન 50 ચાલે છે, એકદમ લેટેસ્ટ મોડેલ, જસ્ટ ફોર ધ એક્ઝામ્પલ તરીકે લે, ખબર નહીં હશે કે નહીં, અને જો એનાથી ઉપર હોય તેનાથી ઉપર કે આઈફોન 50 મારે લેવો છે, મને એ મોબાઈલ લઈ ગયો અને એની પાસે ઓલરેડી એક સારો ફોન ને બધું છે, પણ એક સારો માની લો આઈફોન 25 છે એની પાસે. હવે મને આઈફોન 50 લઈ ગયો તો પપ્પા એને ના પાડે છે કે ના બેટા હમણાં છે તારી પાસે અને ત્યાં ચલો આઈફોન 50 નથી લેવો, એની કેપેસિટી છે લેવાની પણ ના પાડે છે. હવે માની લો એના પપ્પાનાથી નાના ભાઈ એટલે કે એના કાકા કોઈ બહારથી આવે છે અને એને કહે છે કે બેટા તારે શું ગિફ્ટ જોવે છે બોલ, હું તને અપાવું. માની લો એ બર્થડે નો એક છોકરીનો બર્થડે કે કઈ આવ્યો અને છોકરી કહે છે કે કાકા મને આઈફોન 50 જોવે છે, મને તમે ગિફ્ટ તરીકે આપો, બર્થડે ગિફ્ટ તરીકે. એટલે હવે શું કરે છે, કાકા જાય છે માર્કેટમાં અને એની પાસે જઈને આઈફોન 50 લઈ આવે છે અને આઈફોન 50 એને ગિફ્ટ તરીકે આપે છે. હવે ઈ પેલા શું કરે છે, કાકા એને લીધા પેલા એકવાર એના મોટા ભાઈને પૂછે છે કે ભાઈ તારી દીકરી આવી રીતે આમ આઈફોન 50 માંગે છે, શું કરું, લઈ દઉં ને, એનો બર્થડે ગિફ્ટ આવે છે તો મારી પાસે માંગ્યો છે ઘણા વખતથી ને તેમ. તો ત્યારે ઓલા પપ્પા શું કહે છે, અચ્છા ઠીક છે ચાલ લઈ, એવી તેમ કરીને કે ભાઈ લઈ દીધો એટલે મેળવી લીધો. દેટ મીન્સ કે પ્રોપર મેથડ નો થઈ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે બધી જે ભગવાન બધા દેવી દેવતાઓને જે પૂજે છે એ બધા દેવી દેવતાને બી એના ભક્તોની ઈચ્છા પૂર્તિ કરવા માટે ભગવાન પાસે જઈને વીટો પાવર તો મેળવવો જ પડે છે. જે ઓલા કાકા એના પથારને પૂછ્યું, વીટો પાવર તો એને મેળવ્યો જ, મેળવીને પછી એને લઈ દીધો. આવી રીતે પણ એ શું છે, પ્રોપર મેથડ નો થઈ. હવે એ શું કામ એના પપ્પા ના પાડતા હોય કે ભાઈ ના, માની લો આ બધું જ્ઞાન હોય કે એની દીકરીને સમજાવવા માંગતા હોય કે ભાઈ તારા માટે અત્યારે જરૂરી નથી, આ ફોન સારે છે, ચાલે છે, ખોટા ખોટા એવા બધા આકર્ષણો કેળવવા ન જોઈએ, ખોટી ખોટી એવી ભૌતિક દુનિયા બધી ઈચ્છાઓથી આપણે ન કરવું જોઈએ. કારણ કે એકવાર શરૂઆતમાં જો થોડીક આપણે ઈચ્છાઓ પર કાબુ મેળવીએ અને સમજાવીએ તો હોઈ શકે બીજી બધી ચીજોમાં સમજી જાય, પણ ડેફિનેટલી ત્યારે સમજ્યા નહીં અને માયના નહીં. અને ઓલા રીતે કાકા એને પૂછ્યું અને કાકા એને કહ્યું ઠીક છે ચાલ લઈ દેજા, જે કરવું એ કર, એ રીતે લીધું. તો એ અવિધિપૂર્વક એને મોબાઈલ મેળવ્યો અને એનું આગળ જઈને ઘણીવાર ખોટું પરિણામ બી આવે. હવે આવી રીતે આપણે દેવી દેવતાઓ સુધી જઈએ છીએ કારણ કે આપણી ઈચ્છા તૃપ્તિ આપણને શું છે, ઇન્સ્ટન્ટ બેનિફિટ જોવે છે કે આજે માંગ્યું ને કાલે મળી જાય, જે મોલી છોકરાએ કીધું એવી રીતે. તો એવી રીતે એ લોકો પણ વીટો પાવર યુઝ કરીને આપણને પૂર્તિ કરી દે છે, પણ એ રીતે પ્રોપર મેથડ દ્વારા નથી થતું. તો આવી રીતે ભગવાન કહે છે કે પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વક અર્થાત યોગ્ય જ્ઞાનથી રહી છે. હવે છોકરીને યોગ્ય જ્ઞાન તો ન મળ્યું ને કે પપ્પા મને શું કામે ના પાડતા હતા, જાણવાની પણ એને કોશિશ ન કરી ને. આ રીતે આપણે કહી શકીએ કે ભાઈ દેવી દેવતાઓ એના ભક્તોની ઈચ્છા પૂરી કરે છે પણ એ જ્ઞાન રહિત હોય છે અથવા તો અવિધિપૂર્વક હોય છે. કારણ કે એકવાર આપણને સમજે પછી એક ઈચ્છા પૂરી થઈ ને એટલે આપણે બીજી ઈચ્છા ઉત્પન્ન થાય, ફરી પાછી આપણે દેવી દેવતા પાસે જઈએ. પણ એકવાર આપણને રોકી લીધું હોય અને પ્રોપર જ્ઞાન આપી દીધું હોય, માની લો પપ્પા એની દીકરીને પ્રોપર જ્ઞાન આપી દીધું હોય તો પછી બીજી ઈચ્છાઓ બી એવી રીતે ઉત્પન્ન ન થાય અથવા તો એના ઉપર કાબુ મેળવાય. તો આ રીતે આપણે આ શ્લોકને સમજી શકીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે બધા
જે જેને પૂજે છે એની ગતિ શું થાય છે. જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવીઓનીમાં જન્મ લે છે, જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, અને જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા પ્રકારના જીવમાં જન્મ લે છે. પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે, એટલે કે ભગવાન પાસે જાય છે, કૃષ્ણ લોક અને વૈકુંઠ લોકમાં જાય છે, અને ફરીથી પાછા મૃત્યુ લોકમાં પાછા આવતા નથી. અને આ બાકી બધા જે છે, તમે જે સ્ટેશનને ટિકિટ કટાવી ત્યાં તમે જવાના છો. માની લો તમે કોઈ બોમ્બેની ફ્લાઇટ પકડવા માટે બોમ્બેની ટિકિટ લીધી, તો તમને થોડી નહીં દિલ્હીની ફ્લાઇટનો બોર્ડિંગ પાસ આપવાના છે, બોમ્બેની ફ્લાઇટનો બોર્ડિંગ પાસ આપવાના છે. એ બોર્ડિંગ પાસ લઈને ભાઈ તમે બોમ્બે પહોંચો. કોઈકને બીજી જગ્યાએ જવું છે એની ટિકિટ કટાવી તો એનો બોર્ડિંગ પાસ મળ્યો. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જેવો જ્યાં જેવો જેનો ભાવ, પણ એ બધા પોતાના અંડરમાં ને એમાં જ છે, પણ એ લોકો એ પ્રમાણે ત્યાં એ ગતિ પામે છે અને ત્યાં પહોંચે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં કહે છે, જે કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિ પૂર્વક મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે છે તેનો હું સ્વીકાર કરું છું. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પત્ર, પુષ્પમ, ફલમ, તોયમ, એટલે કે 4 ચીજનો ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તો પાસેથી સ્વીકાર કરે છે. કારણ કે સૌથી પહેલું, કારણ કે ભગવાન કોઈ ચીજના ભૂખ્યા નથી. શેના ભૂખ્યા છે? તો કે ભક્તના પ્રેમનો અને એના ભાવનો, એની શ્રદ્ધાના ભૂખ્યા છે. બાકી કોઈ ચીજના ભગવાન શ્રી કૃષ્ણ ભૂખ્યા નથી, કારણ કે બધું એનાથી સર્જેલું છે, એના દ્વારા જ આપેલું છે. તો પછી એને શેની ભૂખ હોય, અથવા એને શું ચીજ જોતી હોય? અને જો જોતી બી હોય તો પોતાની પાસે પાવર એટલો છે કે આરામથી મેળવી શકે. પણ શું? ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તોના પ્રેમ અને ભક્તિભાવ માટે ભૂખ્યા છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારો ભક્ત જો મને પ્રેમથી આ 4 ચીજમાંથી બી કોઈ બી એક ચીજ આપે ને તો એને પણ હું સ્વીકારું છું. હવે 4 ચીજને આપણે સિમ્બોલિક રીતે બી લઈ લઈએ અને ફિઝિકલ મિનિંગ રીતે બી લઈ લઈએ. પણ એટલે શું? પાંદડું, એટલે કે માની લો એક્ઝામ્પલ રીતે આપણે તુલસી પાન લઈએ. તો હવે તુલસી પાન જે છે, તુલસીનું ઝાડ હોય, તો એ શું છે? આપણી આખી પ્રકૃતિને, આપણી જે એન્વાયરમેન્ટ અને નેચર છે ને એને રિપ્રેઝન્ટ કરે છે. તો ડેફિનેટલી આપણી પણ એક ડ્યુટી બને છે કે આપણે બી આ નેચરની લવ કરવો જોઈએ, નેચરની સાથે આપણે પ્રેમ રાખવો જોઈએ, નેચરની આપણે કેર કરવી જોઈએ, નેચરની આપણે સંભાળ રાખવી જોઈએ. ઇનડાયરેક્ટલી આપણે ભગવાનની ભક્તિ જ કરી કહેવાય, અથવા તો આપણે એને બગાડતા રહીએ તો આપણે પણ એ ખોટું જ કામ કરીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો એક પર્ણ, એટલે કે તુલસી પાન બી હું સ્વીકારવા રેડી છું, જો મારી નેચરની બધાની કેર કરતો ને બધું હોય તો. પછી ફૂલ એટલે શું છે? કોમળતાનું પ્રતીક છે. તો જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરતા હોઈએ અથવા ભગવાનને કંઈ ભોગ ને બધું ધરાવતા હોઈએ, ભગવાનની સેવા કરતા હોઈએ, તો આપણા મનમાં છે ને અહંકાર ન રહેવો જોઈએ કે હું ભગવાનની ભક્તિ કરું છું. અરે ભાઈ, કઈ મોટું ધાડ થોડી મારી દે છે તો ભગવાનની ભક્તિ કરે તો પછી. તો ભાઈ આપણા મનમાં કોમળતા હોવી જોઈએ, એવો પ્રેમ ભાવ રહેવો જોઈએ, જે માતા એના દીકરાની બધી જરૂરિયાતો પૂરી પાડતા અને કેવા પ્રેમ ભાવથી એને બધું આપતા હોય, બધું સાર સંભાળ લેતા હોય. એના મનમાં કોઈ ઓલું ન હોય કે ભાઈ હું મારા દીકરા માટે આટલું કરું છું, હું મારા ઓલા માટે કામ કરું છું. પોતાના પ્રેમ ભાવથી કરતી હોય. તો એ રીતે આપણી હૃદયમાં બી આટલો કોમળતા ભાવ હોવો જોઈએ ભગવાન પ્રત્યે, અને પ્રેમ હોવો જોઈએ આપણે ભગવાન પ્રત્યે. જ્યારે બી આપણે ભગવાનની ભક્તિ કરીએ ત્યારે એટલે તો એ રીતે ભગવાન આપણી ભક્તિને બી સ્વીકારે. આપણે એકદમ રૂડ થઈને આપણે અથવા તો ઇગોઇસ્ટિક થઈને કે હું તારી ભક્તિ કરું છું, હું 16 માળા જાપ કરું છું, મને આપજો, તો એ રીતે ભગવાનની કોઈ સ્વીકાર્ય છે નહીં. એટલે કે પ્રેમ અને ભક્તિપૂર્વક આપણે ભગવાનની ભક્તિ કરવાની છે. પછી આવે છે ફળ, એટલે કે એક નાનકડું આપણે ભગવાનને કેળું બી આપી દઈએ ને તો ધેટ ઇઝ ઓલ્સો ઇનફ. આપણો પ્રેમ અને ભાવ એમાં હોવો જોઈએ. આ રીતે આપણે ફળ. પછી આવે છે જળ. હવે જળ તમે જોશો કે ભાઈ ગમે તે માર્ગમાં ગમે તે રીતે હોય, પોતાનો રસ્તો ગોતીને કેવી સરળતાથી ફ્લો કરે છે. તો આપણે એવી જ રીતે ગમે તે કમ વોટ મે સિચ્યુએશન હોય, આપણા મનમાંથી જે ભક્તિ, ભગવાન પ્રત્યે જે ભક્તિ ભાવ છે, ભગવાન પ્રત્યે જે શ્રદ્ધા છે, પાણીની જેમ વહેવી જોઈએ. આપણે હંમેશા નિરંતર કન્ટિન્યુઅસ રૂપ પાણીની જેમ, પાણીનો ધોધ ચાલતો હોય, વહાવ ચાલતો રહેતો હોય, એ રીતે આપણી ભક્તિ ભગવાન પ્રત્યે વહેતી જ હોવી જોઈએ. આ રીતે 4 મિનિંગનો સિમ્બોલિક મિનિંગ આ છે. અને ફિઝિકલી રીતે જોવા જઈએ તો ડેફિનેટલી આપણે ભગવાનની આ બધી ચીજો આપણે ભગવાન માટે જ્યારે ભોગ બનાવીએ, થાળી બનાવીએ, ત્યારે આ બધી ચીજ આપણે એમાં કરીએ છીએ અને આપણે એમને અર્પિત કરીએ છીએ. અને આ બધી ચીજની ઉપર પ્રેમ ભાવ અને શ્રદ્ધા ભાવ હોવો જોઈએ. તો આ રીતે આપણે લિટરલ મિનિંગ બી સમજી ગયા અને સિમ્બોલિક મિનિંગ બી શું છે એની પાછળનું એ બી આપણે સમજી ગયા. હવે 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે, તે જે તપસ્યા કરે છે, સર્વ મને સમર્પણ કર. આ આપણે કર્મયોગનું આપણે કહી શકીએ કે સમરાઈઝ આપણને સમજી જાય મળે છે આપણને, કે આપણે જે કાંઈ પણ લાઈફમાં કરીએ છીએ ને
સારા કર્મો કે ગમે તે આપણા સ્વધર્મ કર્મો કે ભગવાનની ભક્તિ કે દાન કે તપસ્યા કે જે કાંઈ પણ કરીએ છીએ ને બધું આપણે ભગવાનને સમર્પિત કરીને કરવાનું છે ને એને અર્પિત કરીને કરવાનું છે કે ભાઈ આલે ભગવાન હું તમને અર્પિત કરું છું જે કાંઈ પણ આપણો. હવે 29મા શ્લોકમાં કહે છે કે હું ન તો કોઈને દ્વેષ કરું છું કે ન તો કોઈ સાથે પક્ષપાત કરું છું. હું સર્વ પ્રત્યે સંભાવ ધરાવું છું. મને જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. આવી ગયા ને ઓલા શ્લોકમાં જેમ ભગવાન શ્રી કૃષ્ણ કીધું છે એ મારો મિત્ર છે. આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. અને અહીંયા પણ શરૂઆત ભગવાન ત્યાંથી જ કરે છે કે હું પણ કોઈનો દ્વેષ કરતો નથી. જેમ ભગવાન શ્રી કૃષ્ણે પહેલા શ્લોકમાં શરૂઆત કરી હતી કે તું મારાથી ઈર્ષા કરતો નથી એટલા માટે હું તને જ્ઞાન પ્રદાન કરી રહ્યો છું. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ એ જ રીતે રેસિપ્રોકેટ કરે છે કે હું પણ કોઈનાથી દ્વેષ કરતો નથી. એટલે કે આપણે કે ને એક શ્લોક આપણે આવ્યો હતો કે જેવો જેવો આપણો ભાવ, જેવી જેવી આપણી લાગણી, જેવી જેવી આપણી શ્રદ્ધા, એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તો સાથે એવી જ રીતે રેસિપ્રોકેટ કરે છે. આપણે એના મિત્ર બનવાની કોશિશ કરીએ તો એ પણ આપણા મિત્ર બની શકે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એકદમ એક્સ્ટ્રીમ કેટેગરીના માણસ તરફ વયા જાય છે. પેલા આસુરી અને નાસ્તિક સમજાવ્યા, પછી આપણને પોતાની ઈચ્છા માટે દેવી દેવતાની પૂજા કરતા ઈ સમજાવ્યા, પછી આપણને ભક્તોની કેટેગરી સમજાવી. હવે એક એક્સ્ટ્રીમ કેટેગરી કે માની લો એકદમ ટોટલી નેગેટિવ ટુ નેગેટિવ કામ એ કરે છે એના માટે સમજાવે છે. અત્યંત ગુણાસ્પદ કર્મ કરનાર મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલા રહે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તેના પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો છે. હવે આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ સમજાવે છે. આપણને કે ને જાયગા ત્યારથી સવાલ જ્યારથી અત્યાર સુધી જે કંઈ પણ કુકર્મો કર્યા, પાપ કર્મો કર્યા, ભાઈ ચાલો અત્યારે જ્ઞાન મળ્યું છે ને આજથી તો શરૂઆત કરું. એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોક આપણે વાપરે છે કે ભાઈ જેને ખરાબમાં ખરાબ કામ કર્યા છે, ગુણાસ્પદ કામ કર્યા છે, પણ જે દિવસે એ પોતાના મનમાં દ્રઢ નિશ્ચય લાવી દે છે કે ભાઈ હવે મારે ભગવાનની સેવામાં જવું છે, ભગવાનની ભક્તિ કરવી છે અને ભગવાનની પ્રાપ્તિ માટે મારે એફર્ટ કરવા છે, તો એને પણ સાધુ માનવો જોઈએ. હવે શું કામે માનવું જોઈએ? અહીંયા એક કારણ આપે છે, કારણ કે એનો દ્રઢ નિશ્ચય હોય છે. કારણ કે પેલા જે ખરાબ કામ કરતો એ પણ પૂરા દ્રઢ નિશ્ચયથી કરતો હતો અને હવે એ જ એનો દ્રઢ નિશ્ચયની પોઝિટિવ એનર્જીમાં યુઝ કરવાનો છે, એટલા માટે એને સાધુ માનવો જોઈએ. હવે શું કામે સાધુ માનવો જોઈએ એ પણ નેક્સ્ટ શ્લોકમાં સમજાવશે આપણને. એ માણસ કેવી રીતે જો એના દ્રઢ નિશ્ચય દ્વારા મારી ભક્તિમાં લાગી જાય છે તો એ પણ કેવી રીતે થઈને સાધુ બની જાય છે. તો હવે આ શ્લોકમાં આપણે સમજીએ તે તરત જ ધર્માત્મા બની જાય છે, એટલે કે ઇન્સ્ટન્ટ રિઝલ્ટ એને મળે છે અને સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. એ કુંતી પુત્ર નિર્ભય, આપણે એને પછી લઈએ, પેલા આટલું સમજી લઈએ. હવે આમાં એક એક્ઝામ્પલ આપું. માની લો કે આપણે સાગરમાં નૌકા ચાલતી હોય અથવા એક મોટી સ્ટીમર કે જહાજ ચાલતું હોય. હવે એની પણ એક સ્પીડ હોય છે જે નોટિકલ માઇલ્સમાં અંકાય છે. માની લો એ મોટી સ્ટીમર ને જીપ છે, એ પણ એટલા ગુણાસ્પદ, માને આપણે એક કમ્પેરિઝન કરીએ છીએ, એક શિપ છે બહુ મોટું અને એક ગુણાસ્પદ માણસ છે જે બહુ પાવરફુલ અને નેગેટિવ કર્મોમાં ઇન્વોલ્વ થયેલો છે. હવે જે શિપ છે એ પણ પાવરફુલ છે અને એ પણ દરિયાના મોજામાં ચાલી રહ્યા છે, એની સ્પીડ છે. પણ સામેથી જે પવન આવે છે અથવા તો જે વિન્ડ સ્પીડ છે એ માની લો એ સ્ટીમરની સ્પીડ કરતા થોડી વધારે હોય અથવા એનાથી ઇક્વલ હોય. તો આ જે સ્પીડને મૂવ કરવામાં છે ને એટલા બધા એફર્ટ આપવા પડે, એટલી બધી મહેનત કરવી પડે, ત્યારે જ એને થોડુંક આગળ વધી શકે. એટલે કે એ સ્ટીમરનો બી દ્રઢ નિશ્ચય છે કે ભાઈ મારે બી ગમે તે કમ વોટ મેં મારે આગળ વધવું છે, પણ શું તો કે નેગેટિવલી રીતે, એટલે ગુણાસ્પદ કાર્ય કરવામાં. હવે એ જ માણસ માની લો પલટી ખાઈ લે, એટલે કે હવે સ્ટીમરે માની લો ડિરેક્શન ચેન્જ કરી. પવનનો ડિરેક્શન અને હવાનો ડિરેક્શન સેમ રહેવાનો છે અને એના મનમાં દ્રઢ નિશ્ચય પાછો એ જ થઈ ગયો કે હવે મારે ભગવાનની ભક્તિ તરફ જ જવાનું છે અથવા મારે પોઝિટિવ કાર્ય કરવા છે અથવા મારે આ ટાઈપના ડાયરેક્શનમાં જવું છે. સ્ટીમરની ગતિ ચેન્જ થઈ ગઈ, ડિરેક્શન ચેન્જ થઈ ગયું. તો હવે શું છે, એને પોતાની તો સ્પીડ હતી જ, પોતાનો દ્રઢ નિશ્ચય બી હતો અને સામેથી એને સ્પીડ એને ઓર સપોર્ટ કરે છે, એટલે એનું જે ડેસ્ટિનેશન છે ને એ ત્યાં ઓર જલ્દી પહોંચી જશે. માની લો એને કહે છે આપણે અપ કરંટ અને ડાઉન કરંટ, એવી રીતે વપરાય છે એને વર્ડ. કે જ્યારે અપ કરંટ કેવી રીતે, કે ભાઈ જે દરિયાના જે મોજા છે અને હવા છે એના વિપરીત દિશામાં તમે જાઓ છો, એટલે કે અપ કરંટ, એટલે કે તમે ઉલટી દિશામાં જાઓ છો. અને ડાઉન કરંટ એટલે કે શું, એના જે મોજા ને બધી હવા ને બધું જે છે એની સાથે તમે વહો છો, એટલે કે ફ્લો વિથ ધ ફ્લો.
એવી રીતે તમે એની સાથે વહો છો તો તમે માની લો કોઈ ડેસ્ટિનેશન તમારી સ્પીડની પણ એ બમણી સ્પીડ થઈ જાય, કારણ કે તમને સપોર્ટ કરે છે, તમને ઠેલે છે, આગળ ને આગળ ઠેલે છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તરત જ ધર્માત્મા બની જાય છે. માની લો ડેસ્ટિનેશન પહોંચતા 10 દિવસ લાગતા હોય તો એ 5 દિવસમાં બી પહોંચી જાય કદાચ સ્ટીમર. એવી રીતે તો એવી રીતે આપણને માની લો 2-3 જન્મ લાગતા હોય તો કદાચ એક જન્મમાં બી પહોંચી જઈ શકે છે. આ રીતેનું મિનિંગ છે. હવે આપણે બીજું સમજી લઈએ કે હે કુંતી પુત્ર, નિર્ભય તેને ઘોષણા કર કે મારા ભક્તોનો કદાપી નાશ થતો નથી. હવે આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે, અર્જુનને સમજાવે છે કે ભાઈ ઘોષણા કરી દે, એટલે કે ડિક્લેર કરી દે કે જા જઈને આખા ગામમાં તું બધાને મેસેજ આપી દે કે મારા ભક્તોનો કદાપી નાશ થતો નથી. હવે જેમ ગઈકાલે રાજેન્દ્ર પ્રભુજીનો પ્રશ્ન હતો કે ભાઈ જાનવરનો જીવ મળે તો એમાં તો એને ખબર નથી હોતી ને કે ભક્તિની કેવી રીતે કરવાની. ત્યારે મેં શું કીધું હતું કે ભક્તિનું જે બીજ રોપાયેલું હોય એનો કદી નાશ થતો નથી. કોઈ શકે જન્મ જન્માંતર પછી ત્યાંથી આગળ વધે છે. તો એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પોતે કહે છે કે જા જઈને તું ઘોષણા કરી દે, ડિક્લેર કરી દે, આખા ગામને બતાવી દે, આખી દુનિયાને બતાવી દે કે મારા ભક્તોનો કદાપી નાશ થતો નથી. એટલે કે એકવાર તમારું ભક્તિનું બીજ નિરૂપણ થઈ ગયું તમારામાં, હવે એને કેટલું જ ગતિથી આગળ વધારવું એ તમારા ઉપર છે, કેટલી મહેનત કરીને આપણે એને આગળ વધારવું તમારા ઉપર છે. અને જો ન વધારો તો બીજ ત્યાંનું ત્યાં સુસુપ્ત અવસ્થામાં પડ્યું રહેશે. તમે બીજો કોઈ દેહ ધારણ કરશો તો એમાં પણ એ સુસુપ્ત અવસ્થામાં પડ્યું રહેશે. અને પાછું તમે જયારે મનુષ્ય દેહ કરશો ત્યાંથી તમારી જર્ની આગળ વધશે, પણ એ બીજનો કદી નાશ થશે નહીં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે કે મારા ભક્તોનો કદાપી નાશ થતો નથી. હવે 32મા શ્લોકમાં કહે છે, આજે 2 મિનિટ થોડી વધારે લાગી ગઈ છે. ઓકે. એ પાર્થ, જે મનુષ્ય મારું શરણ ગ્રહણ કરે છે તેઓ ભલે નિમ્ન યોનિમાં જન્મેલા સ્ત્રીઓ, વૈશ્યો, વેપારી તથા શુદ્ર હોય તો પણ તેઓ પરમ ગતિ પામે છે. એટલે કે ભક્ત માટે કોઈ ઓલું નથી, રેસ્ટ્રિક્શન્સ કેવું નથી. ભગવાનના દ્વાર હંમેશા ખુલેલા છે. કોઈ બી આવે, whoever it is, આવો ભાઈ તમારી ભક્તિ કરો, મારા દ્વાર ખુલેલા જ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. છેલ્લો શ્લોક છે આપણે 34 શ્લોકમાં, એટલે કે બધાને સમરાઇઝ કરતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, કન્ટિન્યુઅસ ભગવાનની આપણે નામ લેવાનું, મારો ભક્ત થા, મને નમસ્કાર કર, નાની નાની વાતમાં મને થેન્ક્સ કર. એવી રીતે આપણે નમસ્કારનો મિનિંગ લઈ શકીએ છીએ. દિવસમાં 25-30 વાર આપણે ભગવાનને કોઈ બી ચીજ આપણી સાથે સારી થાય, થેન્ક યુ ભગવાન, સારું થયું. હું તો ઇવન મનમાં મારો જરાક અવાજ અટકી ગયો તો પાછા આવી ગયો, તો મને એમ થયું કે કેમ આમ થયું, તો એ ભગવાનને થેન્ક્સ કહી દેવાનું, મારી પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત થઈશ. અને ભગવાનની પ્રાપ્તિ થઈ જાય તો પછી બીજું આપણને કઈ જોતું નથી. તો આ રીતે આપણો અહીંયા 9મો અધ્યાય પૂરો થાય છે, રાજગુહ્ય યોગ. હવે કોઈને પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ જય પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. આ પ્રશ્ન છે કે આપણે હમણાં એક શ્લોકમાં જોયું કે પર્ણ, ફળ, પત્ર, પુષ્પ, પર્ણ, એમ. હા, અને જળ અર્પણ કરીએ તો ભગવાનને અત્યંત પ્રિય છે. તો ઘણી જગ્યાએ જોયું છે કે ઠાકોરજીને 56 ભોગ ધરવામાં આવે છે. તો એનો મતલબ શું છે? ભગવાનને અત્યંત પ્રિય છે એમ નથી કીધું અહીંયા ભગવાને. આ શ્લોકમાં આપણે મેં કીધું ને કે 2 રીતે મિનિંગ આપણે લઈ શકીએ, એક સિમ્બોલિક રીતે અને એક આપણે લિટરલ રૂપરેખે. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે કે જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક, સૌથી પહેલા પ્રેમ અને ભક્તિપૂર્વક હોવા જ જોઈએ, એ એકદમ એસેન્શિયલ કન્ડિશન છે. પછી શું કહે છે, મને પર્ણ, ફૂલ, ફળ કે જળ અર્પણ કરે તો હું તેનો સ્વીકાર કરું છું. એટલે કે આ 4 ચીજ જે છે ને એ મોસ્ટ ઇઝીલી અવેલેબલ છે અને બધી જગ્યાએ કોઈને કોઈ આના માટે બહુ કઈ પૈસા ખર્ચવા ન પડે. આજે કોઈ તુલસીનું પાન લેવું હોય તો ક્યાંય બી જાય ભાઈ, તુલસીનું પાન એને ગમે ત્યાંથી કોઈ પૈસા ખર્ચવા વગર બી મળી જાય. કોઈ ફૂલ બી માની લો કોઈ બગીચામાંથી ફૂલ લઈ લે તો ફૂલ બી એને મળી જાય. ફળ, એક નાનકડું કેળાની કેટલી કિંમત હોય? માની લો 2 રૂપિયા 3 રૂપિયા કિંમત હોય, એનાથી વધારે તો કિંમત ન હોય કેળાની. માની લો 50 રૂપિયા બી ડઝન વેચાતા હશે તો 4 રૂપિયા કે 5 રૂપિયાની કિંમત થઈ. આપણે એનાથી વધારે તો કેળાએ મોંઘા ન હોય. તો નોર્મલી આ બધા માણસો એફોર્ડ કરી શકતા હોય. અને પાણી પણ ઇઝીલી આપણને મળી જાય. એટલે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે કે જેની પાસે માની લો ભક્તિ છે, પ્રેમ છે, બધું છે, પણ દ્રવ્ય ઓછું છે, તો એ મિનિમમમાં મિનિમમ નેસેસિટી દ્વારા બી આ 4 ચીજમાંથી કોઈ પણ એક ચીજ મને અર્પણ કરે તો પણ હું એને સ્વીકારું છું. એટલે કે મને એવું જરૂરી નથી કે મને 56 ભોગ જ જોવે છે.
પણ પછી હવે જેમ તમારો પ્રશ્ન છે તો એ હવે આવે છે કે ભાઈ માની લો કોઈની એડવાન્સ ભક્તિ હોય, આ હોય, બધું એફોર્ડ કરી શકતા હોય અને હોય તો એ લોકો પણ અલગ અલગ નૈવેદ્ય છે, આ રીતે છે, બધું ભગવાનને ધરે અને અલગ અલગ આપણે દિવસો પ્રમાણે અલગ અલગ અનુષ્ઠાન બી હોય છે, અલગ અલગ ભોગ બી ધરાવે છે. ક્યારેક ક્યારેક જેમ કે આપણે 56 ભોગ ને બધાનો જે હોય છે, આપણે 9 વર્ષ બેસે પછી બી ધરાવાય છે. બીજું હજી કોઈક દિવસે આપણે 56 ભોગ ધરાવીએ છીએ, તો એ રીતે બી આપણે ધરાવી શકીએ. પણ મેઇન ચીજ છે આપણે ભગવાનનો કહેવાનો મતલબ એમ છે કે જે પ્રેમ ભાવ અને ભક્તિ ભાવથી મારી પાસે આવશે અને આ 4 ચીજમાંથી કોઈ પણ ચીજ મને ધરાવશે તો પણ હું એનો સ્વીકાર કરું છું. ખાલી પાણીનો લોટો બી તમે ભગવાન સામે રાખી દો એટલી પ્રેમ અને ભક્તિ સાથે, તો એ પણ ભગવાનને અર્પણ છે. ભગવાનને, કારણ કે ભગવાન એમાંથી કઈ લેવાના તો નથી ને. 56 ભોગ બી ધરાવે છે તો શું ભગવાન એમાંથી લેવાના છે? ભગવાન એમાંથી કાંઈ નથી લેવાના. ભગવાન તમારો ભાવ લેવાનો છે, પ્રેમ ભક્તિ લેવાના છે. અને ભગવાન જેમ આપણે કહીએ ને એક રોઝ ગાર્ડન હોય, એની જે સુગંધ ત્યાંથી પસાર થાય તો એ આપણને ગુલાબની સુગંધ આવે, તો આપણે જે ધરાવ્યું હોય એ ભગવાન ગ્રહણ કરવાના રૂપે એની સુગંધ એમાંથી ખાલી લઈ લેતા હોય છે અને પછી આપણે સમજીએ છીએ કે આપણે પ્રસાદ તરીકે આપણે ગ્રહણ કરીએ છીએ. એમાંથી એક કણ બી એમાંથી ઓછો નથી થતો. તો આ એનો કહેવાનો ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. આનો સિમ્બોલિક અથવા પ્રાસંગિક જોઈએ તો દુર્વાસા મુનિને જ્યારે પાંડવો વનમાં હોય છે અને મોકલે છે ક્રોધિત થઈને શ્રાપ આપવા માટે, ત્યારે દ્રૌપદી ના પાત્રમાં એક દાણો રહી જાય છે અને તુલસીનું પાન ધરીને બધાને તૃપ્ત કરી આપે છે. મતલબ કે પ્રેમ ભાવનું એક સિમ્બોલ છે. બસ બસ એક્ઝેક્ટલી, એકદમ બરાબર સમજ્યા તમે, રાઈટ સમજ્યા. થેન્ક યુ ફોર એક્ઝામ્પલ. બીજું એક 22મા શ્લોકમાં 21મા શ્લોકમાં મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે. તેઓ નિરંતર જન્મ અને મૃત્યુનો પ્રાપ્ત કરતા રહે છે. તો આ 3 વેદોના સિદ્ધાંતો કયા? આપણે યજુર્વેદ, જેમ ઋગ્વેદ, અને આમાં ભગવાન શ્રી કૃષ્ણ બધા વેદોના નામ બી લખ્યા છે એક શ્લોકમાં. આ રીજો ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ, આમાં અથર્વેદ નથી આવતું. તો આ 3 વેદ. તો આ 3 વેદોનું દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવાનો પ્રયત્ન કરે છે. એ એક્ઝેક્ટલી આઈ મીન કે મને સમજ નહીં પડી. હવે સૌથી પહેલા તો છે ને વેદોના સિદ્ધાંતો આપણે સમજી લઈએ. આપણા વેદોમાં છે ને ઘણી બધી ચીજો લખેલી છે, જેમાં એક ચીજ તમને કહું કે ભાઈ આપણે શું કહેવાય, આશ્રમ વ્યવસ્થા, કે ભાઈ બ્રહ્મચર્ય શું, ગ્રહસ્થ શું, વનપ્રસ્થ શું, સંન્યાસ શું. પછી આપણા અલગ અલગ બધા વેદાંતમાંથી બધા વેદાંત સૂત્રો બનેલા છે, જેમ કે કામસૂત્ર છે, પછી આપણે આયુર્વેદ સૂત્ર છે, એ પણ એક વેદાંતનો જ પાર્ટ છે. આવી રીતે ઘણા બધા અલગ અલગ ડિવિઝન છે, ઘણા બધા અલગ અલગ પાર્ટ છે. તો એમાં એક છે આપણે રીતે કહી શકીએ કે ભાઈ જે સિદ્ધાંતો બધા લખેલા છે એને સમરાઇઝ, જેમ કે વ્યાસમુનિએ વેદાંત સૂત્રોમાં સમરાઇઝ કરેલા છે 555 શ્લોક દ્વારા. પણ આપણે એક પર્ટિક્યુલરલી ચીજ આપણે અહીંયા લઈએ આ ચીજ સમજવા માટે કે ભાઈ શું છે વેદોના સિદ્ધાંતો. એટલે કોઈ માની લો આશ્રમ ની આખી પ્રણાલી અને સિદ્ધાંતોના રૂલ્સ રેગ્યુલેશન ને બધું સમજવું હોય તો એ આપણે 4 આશ્રમ જેમાં વર્ણવેલા છે એને ફોલો કરે. હવે કોઈને શું છે એમાં ભક્તિ માર્ગને બધા કે ભાઈ સ્વર્ગ કેવી રીતે પ્રાપ્ત કરવું એ સમજવું હોય તો એના પણ સિદ્ધાંતો બધા લખેલા છે. હવે એમાં ઇન્દ્રિય સુખ કેવી રીતે ભોગવવા એના પણ બધા સિદ્ધાંતો એમાં લખેલા છે. તો આ રીતે માની લો કોઈ માણસને વેદોના બધા સિદ્ધાંતોનું પઠન કરે છે, અમુક પાર્ટ એને પકડી લીધો કે ભાઈ મારે સ્વર્ગને કેવી રીતે પ્રાપ્ત કરવું, એની સ્વર્ગ સુધીની જ લિમિટેશન્સ છે. એની ઈચ્છા છે કે ભાઈ મારે આ જે ભૌતિક દુનિયામાં બધું મને મળે છે મારે સ્વર્ગમાં જઈને પ્રાપ્ત કરવું છે. કારણ કે ઘણા લોકોએ સ્વર્ગ વિશે સાંભળ્યું હોય, ત્યાં અપ્સરા છે, ત્યાં આ સુખ મળે છે, ત્યાં અમૃત મળે છે, ત્યાં આટલા બધા ખાનપાન હોય છે, બધું હોય છે, ત્યાં કોઈ જાતનું દુઃખ નહીં, બધું હોતું નથી. એટલે એને સ્વર્ગની પ્રાપ્તિની ઈચ્છા થઈ. હવે સ્વર્ગ પ્રાપ્તિ કેવી રીતે કરવી એના સિદ્ધાંતો માની લો આપણા વેદોમાં બધા લખેલા છે. તો એ હવે ગયો ભાઈ વેદ વાંચવા માટે, વેદોના બધા સિદ્ધાંતો વાંચ્યા, જ્ઞાન મેળવ્યું અને એ પ્રમાણે બધી એની કાર્યપ્રણાલીમાં નહીં થયો અને એને સ્વર્ગ પ્રાપ્તિ માટે ઈચ્છા કરી. તો હવે એને શું છે કે ભાઈ સ્વર્ગ પ્રાપ્તિ થશે, એટલા બધા એફર્ટ આપ્યા હોય ને એટલી મહેનત કરી હોય તો આ રીતે એનો મિનિંગ છે કે ભાઈ વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને એને ફોલો કરીને ઇન્દ્રિય સુખ પામવા માટે, એટલે કે સ્વર્ગની ઈચ્છા કરે છે. અથવા તો અલગ અલગ ઇન્દ્રિય સુખ. ઘણી વાર લોકોને શું હોય છે કે ભાઈ
વેદોમાં બાકી બધા સિદ્ધાંતો બી લખેલા છે કે ભાઈ તમારે અર્થશાસ્ત્ર, જેમ કે હા સોરી અત્યારે યાદ આવ્યું, અર્થશાસ્ત્ર એટલે કે પૈસા કેવી રીતે મેળવવા, પૈસા કેવી રીતે કમાવા, તો એના પણ બધા નિયમો લખેલા છે. તો એ એને ફોલો કરવા જાય છે, અને એ પૈસા કેવી રીતે મેળવશે, શેના માટે, તો કે ઇન્દ્રિય સુખ માટે. તો એ રીતે ફોલો કરે છે અને એ રીતે પ્રાપ્ત કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે અહીંયા. બીજું એક 22મા શ્લોકમાં બી જસ્ટ આ તો નોલેજ ખાતર એક્ઝામ્પલ છે કે યોગક્ષેમ વહામહમ, તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે એનું રક્ષણ કરું છું. તો લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન LIC છે, એનો જે લોગો છે એની નીચે લખેલું છે કે યોગક્ષેમ વહામહમ. હા હા બરાબર. એનો મતલબ એમ છે કે તમારી પાસે છે એનું હું રક્ષણ કરું છું. તો જો ખાલી એક LIC કંપની આપણું જીવનમાં આટલું મહત્વ ધરાવતી હોય તો આ ગીતા કેટલું મહત્વ ધરાવે છે. એક્ઝેક્ટલી, યસ. યોગક્ષેમ વહામહમ, કે હું તારું તમારો જે કઈ તમારી પાસે છે એનું રક્ષણ કરીશ. તો આખા જીવનનું રક્ષણ કેવી રીતે, આઈ મીન કે અનબિલીવેબલ છે એમ. ડેફિનેટલી, યસ. ધન્યવાદ પ્રભુજી, બહુ સારો એક્ઝામ્પલ આપ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ. આ જ ફાયદો છે રિપીટ કરવાનો. કેટલી નાની નાની ચીજ તમે અત્યારે કેચ કરીને એને બધી રિલેવન્ટ કરો છો અને તમારા મનમાં જ પોતા કેટલા એક્ઝામ્પલ થાય છે. ગુડ ગુડ, વેરી ગુડ. બહુ ખુશી થઈ, બહુ જાણીને ખુશી થઈ. આવા ભક્તો મળી જાય ને બહુ મજા આવે છે. LIC વાળા LIC બીજો પ્રશ્ન? હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. પ્રશ્ન બીજા? ચાલો, બીજા કોઈ પ્રશ્ન હોય તો વિરામ લઈએ. કાલે અધ્યાય 10મો વિભૂતિ વર્ણન છે. ભગવાન એમાં આપણને અનુભૂતિ કરાવશે બધી, કેવી રીતે કઈ કઈ જગ્યાએ પોતે ભગવાન પ્રેઝન્ટ છે. કાલે ફરીથી મળશું આપણે. અચ્છા, કાલે કોણ કરવાનું છે શ્લોકા પઠન અને ઈ અનુવાદ પઠન તો હું લઈ શકીશ. ઓકે, તો બંકિમ પ્રભુજી આપ લેશો શ્લોકા પઠન જેમ આજે લીધું? હા, ઓકે, ચાલો, ધન્યવાદ. ચાલો, હરે કૃષ્ણ, ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ, જય હરે શ્રી કૃષ્ણ. કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ પ્રભુજી.